ઓમ શ્રી જિનેશ્વર ભગવતે નમઃ. ઓમ શ્રી પરમ કૃપાળુ દેવાય નમઃ. ઓમ શ્રી પ્રત્યક્ષ સદગુરુ દેવાય નમઃ. ઉત્સવ, ઉલ્લાસ, ઉમંગ, પવિત્રતા, પ્રસન્નતા, પ્રેમ, આનંદ, અનુગ્રહ, અહોભાવ, સેવા, સંતોષ, શુદ્ધિ, કૃપા, અનહદ કૃપા, અનરાધાર કૃપા, આ બધા અનુભવોનો સરવાળો એટલે શ્રી અંજન ચલાકા પ્રતિષ્ઠા અષ્ટાનિકા મહોત્સવ. અને પ્રતિષ્ઠા મહોત્સવનું માત્ર નામ સ્મરણ થાય તો પણ આપણને કેવા પળોનું આપણને અત્યારે સ્મરણ થઈ આવે છે, રોમાંચિત આપણને કરે છે. અને આ ભવ્ય અને દિવ્ય મહોત્સવના પુલકનું એક ખૂબ જ મહત્વનું પ્રતીક એટલે નૈવેદ્ય મહોત્સવ. નૈવેદ્ય મહોત્સવ એટલે રંગબેરંગી નૈવેદ્ય મહોત્સવ એટલે માત્ર રંગબેરંગી સ્વાદિષ્ટ મિષ્ટાન અને મીઠાઈઓ પ્રભુને ધરવી એટલું જ નહીં, પણ સદ્ગુણોથી સુશોભિત આપણું સુંદર જીવન પણ તેમના ચરણે ધરવું, એ ભાવ શ્રી અંજન ચલાકા પ્રતિષ્ઠા મહોત્સવ સાથે જોડાયેલ આપણા પ્રાણ પ્યારા સાહેબજીના વર્ષોના મીઠાઈના અભિગ્રહની પૂર્ણાહુતિનો આનંદ એટલે આપણો નૈવેદ્ય મહોત્સવ. અને આ નૈવેદ્ય મહોત્સવ જેમના સાથ, સહકાર અને સહૃદયતાથી સંપન્ન થયો એવા આપણા આત્મીય પરિવારના પ્રિય સંતોને હું અત્યંત પ્રેમ આદરથી અહીં આમંત્રિત કરું છું, સ્વાગત કરું છું. અહીં આપણા વચ્ચે પધાર્યા છે શ્રી BAPS સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય શ્રી પ્રમુખ સ્વામી મહારાજ તથા પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજના પ્રિય એવા વરિષ્ઠ સંત પૂજ્ય શ્રી અભય સ્વરૂપ સ્વામી. શ્રી અભય સ્વરૂપ સ્વામીના કુશળ નેતૃત્વમાં ભરૂચના મંદિરનું નિર્માણ થયું છે. તેઓ મુંબઈના મુખ્ય કોઠારીનું પદ શોભાવે છે અને સાથે પુણે અને નાસિક મંદિરોનું પણ સંચાલન સુંદર રીતે સંભાળે છે. શ્રી પ્રસન્ન મુનિ સ્વામી જેઓ મુંબઈના સત્સંગ આદિ કાર્યક્રમોનું આયોજન યોગી સભાગૃહનું સંચાલન, હરિમંદિરોનું માર્ગદર્શન અને પબ્લિક રિલેશન્સ એક્ટિવિટીઝ સુંદર રીતે સંભાળી રહ્યા છે. અને દાદર મંદિરના કિચન હેડ તરીકે સેવા આપનાર શ્રી ઉત્તમ સેવા સ્વામી ઉર્ફે ભંડારીજી સ્વામી. દર વર્ષે અહોભાવની અભિવ્યક્તિ રૂપ શ્રી સ્વામિનારાયણ સંસ્થા આવા નૈવેદ્ય ઉત્સવ એટલે અન્નકૂટનું આયોજન કરે છે. નૈવેદ્ય મહોત્સવ આપણા માટે નવો હતો. પૂજ્ય ગુરુદેવશ્રીએ BAPS સંસ્થાના અન્નકૂટની પ્રશસ્તિ કરતા જણાવ્યું કે પ્રભુને નૈવેદ્ય ધરવાના તેમના ઉત્તમ ભાવ અને વિધિમાંથી આપણે પણ શીખવું જોઈએ. તો તરત જ આત્માર્પિત નેમીજી શ્રી સ્વામિનારાયણ સંસ્થા પાસે એ વિશેની વધુ માહિતી મેળવવા મુંબઈ પહોંચી ગયા. અહીં ઉપસ્થિત સ્વામિનારાયણ સંતોને હું કહીશ કે અમે તો મદદ માટે તમારા આંગણે આવ્યા અને તમે તો અત્યંત હેતથી બધા દ્વાર ખોલી દીધા. અમને તો નેમીજી અને ટીમ જેવા અહીં મુંબઈ પહોંચ્યા, શ્રી પ્રસન્ન મુનિ સ્વામી અને શ્રી ઉત્તમ સેવા સ્વામીએ અત્યંત આત્મીયતા અને વાત્સલ્યપૂર્વક નૈવેદ્ય ઉત્સવની નાનામાં નાની ડિટેલ્સ થોડા જ સમયમાં અમને સમજાવી દીધી. ત્યારબાદ શ્રી ઉત્તમ સેવા સ્વામી સ્વયં ધરમપુર પધાર્યા અને સાઇટ વિઝિટ કરી. નૈવેદ્ય મહોત્સવ માટેના સૂક્ષ્મ પહેલુઓથી આપણને અવગત કર્યા. નૈવેદ્ય ઉત્સવ માટે શું શું તૈયારી કરવી, કયા પ્રકારની મીઠાઈઓ નૈવેદ્ય માટે ધરી શકાય,
રો મટીરિયલ્સનું પ્લાનિંગ કેવી રીતે કરવું, મીઠાઈની શેલ્ફ લાઈફ પ્રમાણે તેને ક્યારે બનાવવી, પછી તેને ક્યાં અને કેવી રીતે સ્ટોર કરવી, સ્ટોરેજ રૂમમાંથી વેન્યુ સુધી કેવી રીતે સેફલી પહોંચાડવી, સજાવટ માટે કયા પ્રકારની પ્લેટ્સ રાખવી, કઈ પ્લેટમાં કેટલી મીઠાઈ હોવી જોઈએ, કેટલા લેયર્સ ગોઠવી શકાય, તેને ચાસણીથી કેવી રીતે એકબીજા સાથે સ્ટીક કરી શકાય, એવી અનેક નાનામાં નાની બાબતની જાણકારી ટીમને આપી. અને એ સિવાય જ્ઞાન અને કૌશલ્ય સાથે પોતાના સમય, શક્તિ અને રિસોર્સિસ પણ કામે લગાડ્યા. જેમ કે નૈવેદ્ય સજાવટ માટે તેમણે 700 ગોલ્ડ પ્લેટેડ પ્લેટ્સ અને વાત્સલ્યની નિશાની રૂપ વિવિધ પ્રકારની 450 કિલો જેટલી મીઠાઈ પણ અહીં સ્વયં ધરમપુર આશ્રમમાં મોકલી આપી. અને વાત ત્યાંથી અટકી નહીં, કારણ કે સ્વામીજીએ આ વિષયમાં નિષ્ણાત એવા હરિભક્તોને પણ સેવા માટે નિયુક્ત કર્યા અને જણાવ્યું કે આપણને જ્યારે પણ જરૂર હશે, જેટલા પણ દિવસ રહેવું પડે, તે રહેવાની તૈયારી સાથે હરિભક્તોની ટીમ ત્યાં હાજર થઈ જશે. તો સ્વામીજીના માર્ગદર્શન હેઠળ અંજન શલાકાની આગલી સંધ્યાએ અત્યંત કુશળ અને સંવેગી હરિભક્તોની એક ટુકડી ધરમપુર આવી પહોંચી. ટ્રાવેલિંગનો થાક ઉતારવાનો તો વાત જ છોડી દો, પ્રેમપૂર્વક તે વિનંતી નકારી અને ઉત્સાહપૂર્વક ગુરુ મંદિરમાં નૈવેદ્ય સજાવટની સેવામાં જોડાઈ ગયા. તેમનો ઉલ્લાસ, ઉમંગ, ભક્તિભાવ, ખુશી જોઈને એવું લાગતું હતું કે જાણે બે સંસ્થાઓ વચ્ચે કોઈ ભેદ જ નથી. તે ત્યાં સુધી કે પૂજ્ય સાહેબજીએ પણ કહ્યું કે હરિભક્તોના માથા ઉપર સ્વામિનારાયણનું તિલક ન હોત તો હું કહી ન શકત કે આમાંથી BAPSના સેવકો કોણ છે. એ દિવસે એકાદશીનો ઉપવાસ હતો અને ઉજાગરા હતા, છતાં તેઓના ચહેરા પર ઉભરાતો ઉત્સાહ, ઉપકાર વેદન અને પ્રસન્નતાની લાગણી દેખાતી હતી. અને છેલ્લે નીકળતી વખતે પણ તેમનો પૂજ્ય ગુરુદેવશ્રીનો પ્રત્યેનો વિનય અને અહોભાવ તેમની ગુરુ ભક્તિની સાખ પૂરી ગયો. વળી પોતે સાથે રહીને ધીરજથી, પ્રેમથી મિશનના સેવકોને બધું શીખવ્યું અને વિદાય વેળાએ તેમણે ગુરુદેવને વિનંતી કરી કે બધાને ખૂબ સરસ રીતે હવે આવડી ગયું છે અને તેઓ પોતે પણ આ ફ્યુચરમાં સંભાળી શકશે, પણ તેનો અર્થ એવો નથી કે તમે અમને બોલાવતા નહીં, અમને પણ યાદ કરજો, અમને પણ સેવાનો લાભ આપજો. ખરેખર નૈવેદ્ય ઉત્સવની મીઠાઈઓમાં મીઠાશ આ નિષ્કામ સેવાની પણ હતી, તેમની ગુરુ ભક્તિની પણ હતી. પરફેક્શન પ્રોફેશનલ્સ જેવું અને લઘુતા ગુરુના ચરણ રજ જેવી. સ્વામીજી, અમે સૌ પ્રથમવાર નૈવેદ્ય મહોત્સવ કરતા હોવા છતાં જે ભક્તિમય અભિવ્યક્તિ પ્રભુ ચરણે ધરાઈ તેમાં આપના સહકાર અને સૌજન્યનો સિંહ ફાળો છે. અમે અંતરના ઊંડાણથી શ્રી BAPS સ્વામિનારાયણ સંસ્થા, પૂજ્ય શ્રી પ્રમુખ સ્વામી મહારાજ અને પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજ, પૂજ્ય શ્રી અભય સ્વરૂપ સ્વામી, શ્રી પ્રસન્ન મુનિ સ્વામી, શ્રી ઉત્તમ સેવા સ્વામી અને સૌ હરિભક્તોનો અત્યંત વિનમ્ર ભાવે ધન્યવાદ પાઠવીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ. પૂજ્ય શ્રી અભય સ્વરૂપ સ્વામીનું બહુમાન કરવા શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના પ્રમુખ શ્રી અભયભાઈ જસાણીને વિનંતી કરું છું. શ્રી પ્રસન્ન મુનિ સ્વામી તથા શ્રી ઉત્તમ સેવા સ્વામીનું બહુમાન કરવા મિશનના ટ્રસ્ટી શ્રી મહેશભાઈ કુખાણીને આમંત્રિત કરું છું. મધુર નામ રાજ રાજ બોલ, પાવન પાવન નામ રાજ રાજ બોલ, મધુર મધુર નામ રાજ રાજ બોલ, પાવન પાવન નામ રાજ. પરમ કૃપાલુ દેવાય નમઃ, રાજચંદ્રાય નમઃ. પરમ કૃપાલુ દેવાય નમઃ, રાજચંદ્રાય નમઃ.
श्री सद्गुरुदेवाय नमः श्री सद्गुरुदेवाय नमः राजचन्द्राय नमः परमकृपालुदेवाय नमः राजचन्द्राय नमः परमकृपालुदेवाय नमः राजचन्द्राय नमः परमकृपालुदेवाय नमः राजचन्द्राय नमः श्री सद्गुरुदेवाय नमः श्री सद्गुरुदेवाय नमः राजचन्द्राय नमः परमकृपालुदेवाय नमः राजचन्द्राय नमः હું પૂજ્ય અભય સ્વામીને વિનંતી કરું છું કે પૂજ્ય ગુરુદેવશ્રીના સ્વહસ્તે આજના અવસરનું સ્મૃતિચિહ્ન સ્વીકાર કરવા ખાસ વિનંતી કરું છું. શ્રી અભય સ્વરૂપ સ્વામી. राजचन्द्राय नमः श्री सद्गुरुदेवाय नमः श्री सद्गुरुदेवाय नमः राजचन्द्राय नमः परमकृपालुदेवाय नमः राजचन्द्राय नमः परमकृपालुदेवाय नमः राजचन्द्राय नमः परमकृपालुदेवाय नमः राजचन्द्राय नमः श्री सद्गुरुदेवाय नमः श्री सद्गुरुदेवाय नमः राजचन्द्राय नमः परमकृपालुदेवाय नमः राजचन्द्राय नमः હવે परमकृपालु પૂજ્ય શ્રી અભય સ્વરૂપ સ્વામીને આજના અવસર પર પોતાના અંતરના ભાવો વ્યક્ત કરવા અનુરોધ કરું છું. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. ભગવાનની વાતો તો લગભગ બધે થતી હોય છે, પણ એમાં કંઈક ઉદાસીનતા આવી જાય. કહાં હૈ, કબ મિલેગા, ટેન્શન આવી જાય. પણ તમે ને અમે ભાગ્યશાળી એટલા છીએ કે ભગવાનની વાત આવે ત્યારે ઉપર નથી જોવાનું, સામે જોવાનું. ભગવાન સ્વામિનારાયણ અદ્ભુત બધી વાતો કરી છે. એમણે વાતમાં કહ્યું છે કે પરોક્ષ ભગવાન રામચંદ્ર ભગવાન, કૃષ્ણ ભગવાન અને પરોક્ષ સંતો નારદ સનકાદિક, એમનો જેવો મહિમા આપણને છે બધાને હોય, એવો પ્રત્યક્ષ ભગવાન ને પ્રત્યક્ષ સંત એ જો સમજાય તો જ કલ્યાણનો મુદ્દો હાથ આવ્યો કહેવાય. પ્રગટ વગર કંઈ થઈ શકતું જ નથી. એટલે આપણી દ્રષ્ટિએ આપણે તો ભાગ્યશાળી એટલા માટે જ. મહારાજે સ્વામિનારાયણ ભગવાને વાત કરી આગળ કે આ વાત એકવાર કહીએ સમજો અથવા લાખ વાર કહીએ સમજો. એનાથી આગળ વાત કરી. એક જન્મે સમજો અથવા લાખ જન્મે સમજો કે પ્રગટ જે આપણે ગુરુ મળ્યા છે, ભગવાન મળ્યા છે, સંત છે, સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે. તો આપણે તો સભામાં તમે એમાં દાખલ થયા તો વિશેષતા શું, બધાના મુખારીનો આનંદ જ હતો. બધા આનંદ જ કરતા હોય છે. આવું જગતમાં કંઈ છે નહીં. સત્સંગમાં ટેન્શન હોય, શું હોય, અને કેટલી બધી વાતો થાય ને ભાઈ કરવાનું શું, એમ વાતો સરસ થાય પણ પછી કરવાનું શું. તો આપણા તો ભાગ્ય છે કે આપણું તો બધું એક જ છે. આપણે કોઈ વાત કરી અને આપણા બધા ઉપર ગુરુમુખી છે ને, આપણે બધા ગુરુમુખી છે, અમે ને તમે બધા જ. આપણે એટલું જ કરવાનું છે કે બુદ્ધિ બંધ કરી ટૂંકામાં ટૂંકો
સરળમાં સરળ એક જ રસ્તો છે, કેમ કરવું. અમારા એક મોટા સ્વામી છે, સદગુરુ સંત છે, એ કેમ છે એ બહુ ઘણી વાર વાત કરે. ઘણા બીકોમ થાય છે, ઘણા એમ.કોમ થાય છે, કે સત્સંગમાં જેમ કોમ થવું. શું કે જેમ કોમ કર્યા કરવાનું. તો આ ખરેખર આપણને આ બધું લાગે, હું જે વાત કરું છું આ સ્વામિનારાયણ ભગવાન બોલેલા છે, ગુણાતીતાનંદ સ્વામી બોલેલા છે, પ્રમુખ સ્વામી મહારાજ બોલે, શાસ્ત્રોની વાત છે બધી. સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે એવા પવિત્ર પુરુષની હાજરીમાં કેવું કામ થાય છે. તો બીજે જે કામ એક કલ્પમાં થાય, એ કલ્પ એટલે 8 અબજ અને 64 કરોડ વર્ષ. કેટલા વર્ષ? 8 અબજ. એવા પ્રત્યક્ષ પુરુષની હાજરીમાં એક દિવસમાં કામ થાય. કેટલું થાય? એટલે આ બધી વાતો આપણે જ્યારે વાંચીએ, સાંભળીએ અને એનું મનન ચિંતન કરીએ. આજે કોઈ ચાલતા મુંબઈ આવે ભાવનગરથી, તો પ્લેનમાં આવે તો દેખાય કે આટલો ફાસ્ટ આવ્યો. આપણે આંતરિક જે વિકાસ થઈ રહ્યો છે, આજે સ્વભાવ, દોષો, પ્રકૃતિ, વાસના, એ કોઈ ખાવાના ખ્યાલ છે જ નહીં. પ્રગટ ભગવાન હાથ પકડે. એક પ્રસંગ ધરમપુરનો જ છે. ત્યાંના રાણી હતા કુશળ કુંવરબા. એવું છે, ધરમપુર તો છે જ. હા, સોરી એ જ છે. હા, એ જ બંગલો. અદ્ભુત લો. એટલે ત્યાં આગળ ભાગવતની પારાયણ બેસાડેલી, અને ભાગવતની પારાયણમાં બધી વાતો તો થાય. કુશળ કુંવરબા બહુ હોશિયાર હતા. 500 ગામનું પરગણું હતું, બાંદ્રા સુધી, માહિમ સુધી એનું આવે. અને એને સ્વામિનારાયણ ભગવાનને અર્પણ કરેલું ત્યારે કે 15 દિવસ સ્વામિનારાયણ ભગવાન રહ્યા. પણ સ્વામિનારાયણ ભગવાને અદ્ભુત જવાબ આપ્યો. સ્વામિનારાયણ ભગવાન કે ગધેડાનો ભાર ગધેડા ઉપાડે, કે અમારે કંઈ જોઈતું તો સત્સંગ કરો. પણ પછી ભાગવત પારાયણ ચાલતી હતી, ત્યાં એ રૂકમણી બહુ સરસ બોલ્યા, કુશળ કુંવરબા. પેલા બ્રાહ્મણને કેવી તું વાતો કરીને થાકી જઈશ, હું સાંભળીને થાકી જઈશ. પણ જેમ ભગવાને રૂકમણીનું કાંડું પકડ્યું, એમ તારું મારું કોઈ કાંડું પકડશે તો કામ થશે. શું થશે? સમજણ પડી? એટલે આપણું કાંડું આવા ગુરુદેવે પકડ્યું છે. બહુ ચિંતા કરવાની જરૂર નથી. આવી રીતે જ હસતા હસતા, રમતા રમતા ખબર પણ નહીં પડે ક્યારે સ્વભાવ દોષો ઘસાઈ ગયા, નિર્વાસિક થઈ ગયા. એવા પ્રસંગો સંપ્રદાયમાં હજારો છે. આપણા કોઠારી સ્વામી છે, ડૉક્ટર સ્વામી છે. પણ કીધું બુદ્ધિ બંધ. છેલ્લો પ્રસંગ મહંત સ્વામી કહીને પૂરું કરીએ. મહંત સ્વામી મહારાજ એક જ, યોગીજી મહારાજ સિવાયના મનમાં કંઈ હતું જ નહીં. પ્રમુખ સ્વામી યોગીજી મહારાજ બસ. એ ગ્રેજ્યુએટ હતા એગ્રીકલ્ચરમાંથી અને ભણેલા ગણેલા હતા. યોગીજી મહારાજ એક પ્રસંગ એવો બન્યો, યોગીજી મહારાજ એ કાઠિયાવાડમાં ગામમાં હતા, એક નાના ગામની અંદર, અડવાળની અંદર. અને પ્રમુખ સ્વામી મહારાજ ત્યારે સંસ્થાના પ્રમુખ, અને ટ્રેનમાં નીકળવાના હતા. તો મહંત સ્વામી મહારાજે ઉનાળામાં મહંત સ્વામી મહારાજને યોગીજી મહારાજે આજ્ઞા કરી કે તમે, પ્રમુખ સ્વામી આવે 3-4 ગાંવ 2-3-2.5 કિલોમીટર દૂર તમે પાણી લઈને જાઓ માટલામાં. ઉઘાડા પગે જવાનું, માથે મૂકીને જવાનું, અને પ્રમુખ સ્વામી પાણી પી લે, વધે એટલું પાછું લાવવાનું. હવે ભણેલા ગણેલા હતા, બીજા જૂના સંતો નહોતા. ડૉક્ટર સ્વામી, મહંત સ્વામી, ડૉક્ટર સ્વામી આપ જાણો, કોઠારી બાબા, વિજયટી એન્જિનિયર, આ બધા હતા. તો મહંત સ્વામી ઉઘાડા પગે 3-4 કિલોમીટર ચાલીને ગયા. અને બનવું એવું કંઈ ત્યારે મોબાઈલ તો હતો ને, પ્રમુખ સ્વામી ટ્રેનમાં નહોતા બેઠા. એટલે સ્વાભાવિક કે શું કરવાનું હોય, પાણી ઢોળી દેવાનું હોય ને. મહંત સ્વામીએ કીધું કે યોગીજી મારે પાણી પાછું લેવાનું કહ્યું છે. જો બુદ્ધિ બંધ કરી દીધી ને, તો 5 કિલોમીટર 4 કિલોમીટર ઉઘાડા પગે ઉનાળામાં ગામડામાં એ ગરમ માટીમાં ચાલતા ગયા, અને પાછું માથે માટલું મૂકી યોગીજી મહારાજને આપ્યું. યોગીજી મહારાજ રાજી થઈ ગયા. શું થયું? તો આપણે તો કહ્યું ને કે આમાં બુદ્ધિનો કંઈ સવાલ જ નથી આવતો. બુદ્ધિ શોધવા સુધી કરવાની. હવે તો બંધ થઈ ગયું, હવે બંધ કરી દેવાનું. બસ ભગવાનને પ્રાર્થના કરીએ આપણે ગુરુજીનું સ્વાસ્થ્ય ખૂબ ખૂબ સારું રહે. અમે પ્રમુખ સ્વામીની શતાબ્દી ઉજવીએ છીએ, પણ આ બધા પણ ગુરુજીની પ્રત્યક્ષ હાજરીમાં તંદુરસ્ત સ્વાસ્થ્ય સાથે આપણે શતાબ્દી ઉજવીએ. 100 વર્ષ એમના. આ બધાની પણ તબિયત ખૂબ સારી રહે. આપણે સાથે મળીને સત્સંગનું કાર્ય કરી શકીએ. પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ ભવ્યતા દિવ્યતાથી ઉજવવાનો છે 15 ડિસેમ્બરથી 13 જાન્યુઆરી અમદાવાદમાં. ગુરુજી તો પધારશે જ. આ બધાને પણ અમારું ખાસ આમંત્રણ છે. બધાને જય સ્વામી નારાયણ.
હવે સ્વામીજીના શુભ હસ્તે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવેલ નોટબુક્સ આદિ વિતરણના શ્રીમદ રાજચંદ્ર શૈક્ષણિક સાધન સહાય પ્રોજેક્ટનું વિમોચન કરવામાં આવશે. પરમ જ્ઞાનાવતાર પરમ કૃપાળુદેવના મંગલ આશીષથી અને પ્રજ્ઞામૂર્તિ પૂજ્ય ગુરુદેવજીના માર્ગદર્શનથી શ્રીમદ રાજચંદ્ર 11 કેરના એડ્યુકેશનલ કેરમાં શ્રીમદ રાજચંદ્ર શૈક્ષણિક સાધન સહાય પ્રોજેક્ટ અંતર્ગત બજાર ભાવ કરતાં આશરે 40% ઓછા દરે યુગ પુરુષ પરમ કૃપાળુદેવ તથા ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના ચિત્રપટ અને પૂજ્ય ગુરુદેવજીના પ્રેરણાત્મક સૂત્રો સહિત શ્રીમદ રાજચંદ્ર 11 કેરની વિવિધ પ્રવૃત્તિઓની ઝાંખી કરાવતી હાઈ ક્વોલિટી ઇકો ફ્રેન્ડલી પેપર્સમાંથી બનાવવામાં આવેલ નોટબુક્સ આદિનું વિતરણ દર વર્ષે થાય છે. ભણતર માટે જરૂરી વિવિધ સાધન સામગ્રીઓ જેમ કે સ્કૂલ બેગ્સ, રાઇટિંગ પેડ્સ આદિનું પણ વિતરણ કરવામાં આવે છે, જે દ્વારા અત્યાર સુધી 16 લાખથી વધુ વિદ્યાર્થીઓ લાભાન્વિત થયા છે અને માત્ર આ વર્ષે 20 લાખથી વધુ નોટબુક્સનું વિતરણ પણ થવામાં આવવાનું છે. ધરમપુર ઉપરાંત ગુજરાતમાં અમદાવાદ, રાજકોટ અને તેની આસપાસના શહેરો, વડોદરા, સુરત તથા મુંબઈ, પુણે, નાગપુર આદિ ભારતભરના 90થી વધુ કેન્દ્રો પરથી શરૂ થનાર આ સેવા યજ્ઞમાં 15 થી 80 વર્ષના ઉંમરના 400 કરતાં વધુ સેવકો પણ ભાગ લેશે. ધરમપુર અને તેની આસપાસના 40 કેન્દ્રો પર જ્યારે લોકો ખરીદી કરવા આવશે ત્યારે લોકોમાં નૂતન શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ, શ્રીમદ રાજચંદ્ર સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરમાં થનાર વિવિધ શોર્ટ ટર્મ કોર્સિસ, શ્રીમદ રાજચંદ્ર એનિમલ નર્સિંગ હોમની વિવિધ સેવાઓ, શ્રીમદ રાજચંદ્ર 11 કેરની વિવિધ પ્રવૃત્તિઓ અને સરકારી યોજનાઓ જેમ કે આયુષ્યમાન ભારત એક્સેટ્રાના રજિસ્ટ્રેશન્સ આ બધી પણ જાગૃતિ ફેલાવવામાં આવશે, જેથી તે સૌ પણ આ વિવિધ સ્કીમ્સનો લાભ લઈ શકે. આ પ્રોજેક્ટમાં સેવા આપવા માટે તેમજ તમારા શહેરમાં વેચાણ કેન્દ્ર શરૂ કરવા માટે ગ્રાઉન્ડ ફ્લોર તથા મેઇન હોલમાં રહેલા શ્રીમદ રાજચંદ્ર 11 કેર કાઉન્ટર્સની મુલાકાત લઈ શકાશે. યોજનામાં અર્થદાનનો લાભ લેવા અને વધુ માહિતી માટે શ્રીમદ રાજચંદ્ર એડ્યુકેશનલ ટ્રસ્ટના ટ્રસ્ટી પ્રેમાર્પિત શાહ હિરેન પ્રભુનો સંપર્ક સાધવા વિનંતી છે. ઓનલાઈન કોન્ટ્રીબ્યુશન્સ પણ કરી શકાશે. શ્રીમદ રાજચંદ્ર એડ્યુકેશનલ એડ્સના પ્રોડક્ટ્સ હવે પરમાત્મા તથા પૂજ્ય ગુરુદેવજીને અર્પણ કરશે. શ્રીમદ રાજચંદ્ર એડ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી પ્રેમાર્પિત હિરેનભાઈ શાહ, સર્વાર્પિત વિસર્યા કૌશિક પ્રભુ, સર્વાર્પિત મોદી કેતન પ્રભુ અને જીવનાર્પિત શાહ હલક પ્રભુ અને અત્રે પધારેલ પૂજ્ય શ્રી અભય સ્વરૂપ સ્વામી, શ્રી પ્રસન્ન મુનિ સ્વામી તથા શ્રી ઉત્તમ સેવા સ્વામીને તેમનું વિમોચન કરવા વિનંતી કરું છું. રાજ રાજ કૃપાલો રાજ, પરમ કૃપાલો રાજ, ઓ મારા પરમ કૃપાલો રાજ, ઓ મારા પરમ કૃપાલો રાજ, કૃપાલો પરમ કૃપાલો રાજ, પરમ કૃપાલો રાજ, પરમ કૃપાલો રાજ, રાજ રાજ કૃપાલો રાજ, પરમ કૃપાલો રાજ, ઓ મારા પરમ કૃપાલો રાજ, ઓ મારા પરમ કૃપાલો રાજ. પરમ કૃપાલુ મારા સદગુરુદેવ, નમન કરું છું મારા સદગુરુદેવ, ચરણોને પૂજું મારા પરમ કૃપાલુ દેવ. પરમ કૃપાલુ મારા સદગુરુદેવ, નમન કરું છું મારા સદગુરુદેવ, ચરણોને પૂજું મારા પરમ કૃપાલુ દેવ. પ્રેમથી વધાવ મારા 400 થી સદગુરુ વધુ સેવક કૃપાલુ ત્યાં સેવા દેવ. આપવાના છે. તેઓ માટે એક સંભાળના રૂપ કેમ્પ પણ પ્રેમથી વધાવ મારા સ્વામીજી અને પૂજ્ય ગુરુદેવજીને બ્લેસ કરવા વિનંતી કરું છું. રાજ રાજ કૃપાલુ રાજ. પૂજ્ય સ્વામીજી શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર તરફથી આપ સહુનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આપણો આત્મીયતા સભર સંબંધ દિન પ્રતિદિન વૃદ્ધિ પામે અને આપણા સહુ પર શ્રી ગુરુ ભગવંતોના આશીષ વરસતા રહે એ જ મંગળ ભાવના.
મિત્રો, પૂજ્ય ગુરુદેવશ્રી પોતાની કૃપામય ઉપસ્થિતિથી ગુજરાતની તપ્તધારા પર શીતલતા પ્રસરાવી તારીખ 28મી એપ્રિલના ગુરુવારે અત્રે પધાર્યા. પ્રેમમૂર્તિ સાહેબજીની પાવન પધરામણીથી પ્રસન્ન, પુલકિત અને પવિત્ર થયેલ ગુજરાતના બડભાગી મુમુક્ષુઓના હૃદયના ભાવોની ઝાંખી મેળવવા ચાલો નિહાળીએ પૂજ્ય ગુરુદેવશ્રીની ગુજરાત ધર્મયાત્રાની 15 મિનિટની વિડીયો. ढोल नगाड़ा बाजे रे ने मोरलो टौके रे उत्सव काजे रे જેના ચરણે નમે છે સૂર્ય ચંદ્રને જેની આરતી ઉતારે તારલાની રાત વારે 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 आप में समाया है सभी शास्त्रों का सार, उत्तराध्ययन सूत्र के बहुश्रुत हो आप, और वेद उपनिषद में गूंज रही अहम ब्रह्मास्मि की धुन भी हैं आप. सजीवन मूर्ति हो आप सभी शास्त्रों की, आप में ही समाये हैं सर्व शास्त्र मेरे. कृपालु प्यारा परम कृपाणु प्यारा व्याज कृपाणु प्यारा गाजे से नभमा श्री राज नो जयकार रे आकाड़ी काणे करोड़ो जीवोनु कल्याण करे राजना कृपालु प्यारा परम कृपाणु प्यारा व्याज कृपाणु प्यारा गाजे से नभमा श्री राज नो जयकार रे हो. योग सिद्धाय सिद्ध बुद्धाय भद्रभावाय ही नमः. विश्व पूज्याय पूज्य भावाय शर्मकंदाय ही नमः. वागीश्वराय वागंभीराय वाग्मिताय ही नमः. गुरुदेवाय गुरुवक्त्राय गुरुचरणाय ही नमः. परब्रह्माय ब्रह्मरूपाय रूपशुद्धाय ही नमः. गुरुदेवाय गुरुवक्त्राय गुरुचरणाय ही नमः. परब्रह्माय ब्रह्मरूपाय रूपशुद्धाय ही नमः. परब्रह्माय ब्रह्मरूपाय रूपशुद्धाय ही नमः. शिक्षा का सूरज है निकला, हो रहा है अब उजाला, आंखें खोलो. हमको भी है लिखना पढ़ना, हमको भी है आगे बढ़ना, तुम भी बोलो. शिक्षा का सूरज है निकला, हो रहा है. આજે નચિકેતા સ્કૂલની અંદર પૂજ્ય ગુરુદેવે પધારી અને જીવનની ધન્યમાં ધન્ય પળ અમને આવે. તો આજે ગુરુદેવે જે હૃદયથી જે ભાવ ભક્તિથી અહીંયા કૃપાળુ ભગવાન પ્રતિષ્ઠા કરી એ પળ જીવનની ધન્ય પળ હતી. હાલો રે હાલો રે હાલો રે પ્રભુ ભક્તિ માં ઝૂમીએ. હાલો રે હાલો. ગુરુદેવે જે કંકુવરના થાપા હૃદય ઉપર લગાડ્યા છે, જાણે કોટી જન્મોના કર્મો કપાયા હોય. હું આજીવન કદાચ મારી ચામડીના જોડા બનાવી અને ગુરુદેવને પહેરાવું તો પણ એને પુષ્પોથી પ્રભુને વધાવીએ, અંતરના ભાવથી પ્રભુ ગુણ ગાઈએ, આત્મશુદ્ધિની ધૂન જગાવીએ. હાલો રે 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 પ્રભુ ભક્તિમાં ઝૂમીએ. હાલો રે હાલો રે હાલો રે હાલો રે
પહાડ થઈને અડીખમ ટકી શકીશ, કારણ કે મારા સંકલ્પ તમે છો. કલેશ અને દોષને, કર્મ અને કાળને હું જીતી શકીશ, કારણ કે મારી શક્તિનો સ્તોત્ર તમે છો. હે કૃપાળુ, તમારી સત્તા હું શિર પર સ્વીકારું અને આ શીશ રૂપી શ્રીફળ તમારા શ્રી ચરણમાં હોમી દઉં, એમાં જ મારી ધન્યતા છે. एक तारो मारो गूंज से मीठो देख से विश्व રહ્યું જે અદીઠું ગીત નીરેલા છે એક અખંડિત ધાર એમાં થઈ મસ્ત હું રાચું રે આપને તારા અંતરનો એકતા બીજું હું કાંઈ ના માંગું રે બીજું હું કાંઈ ના માંગું. વિસ્મરણ ક્ષણ એક નથી અવકાશ જો અહર્નિશ છે અંતરમાં યાદી આપની સદા ઉદિત પુર ઉજ્જવલ પુણ્ય પ્રકાશ જો રાજ રાજેશ્વર સ્મરણ તમારા સાકરો સાધુચરિત ગુરુ સ્મરણ તમારા સાકરો જળહળ જ્યોતિ સ્વરૂપ તું કેવળ કૃપા નિધાન પ્રેમ પુનિત તુજ પ્રેરજે ભય ભંજન ભગવાન. જળહળ જ્યોતિ સ્વરૂપ તું કેવળ કૃપા અનુભવના રસથી તરબતરે વચનામૃત શ્રી રાજના વિતરાગ ધર્મના મર્મોની છે શબ્દ શબ્દ પ્રભાવના પરમ કૃપાળુ દેવના અમૃત વચન અહો મંત્ર સમ જન જન સુધી પહોંચાડે શ્રી સદગુરુવર કરુણામય. અખંડ વિશ્વાસે વસુ સાચા શ્રી ગુરુરાજ રે રણવડ તો કિમ રાખશે બનું નહીં નારાજ રે પરમ કૃપાલુ સદગુરુ છો કેવળ કૃપા નીરજને મન થયું છે મોટી ગાડીમાં મને હવે એની ખબર લઉં છું હું નહીં લેવા એને નહીં જ લેવા દઉં હું એની પેલું રિક્ષામાં આવીશ એની સાથે ફરવા જવું છે ને હું આવીશ. એ બહુ પ્રેમી છે પણ હવે એના પ્રેમને કંટ્રોલ કરીને એને વૈરાગ્યમાં નાખવાનું છે. પધારો સૌરાજ પ્રભુને આજ પધારો સૌરાજ ભક્તિ કરવાને રે આવ્યો આનંદ મહોત્સવ આજ પધારે પ્રભુ કુમકુમ પગલે મંદિરે. આવો જી આવો રે દર્શન કરવા આવો રાજ ભક્તિ માં દેહવાન ભૂલીને નાચો રાજનો ગુણગાન કરતા ભક્ત પ્રેનાડો હે પરમ કૃપાળુ રાજ રણેશ્વર નામ રે જપો ભક્તોથી વધાવો પ્રભુ મંદિરે તેડાવો પ્રભુ મુક્તિને વધાવો પ્રભુ મંદિરે તેડાવો પ્રભુ ઝુમો રે ઝુમો રે ઝુમો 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 ઝુમો
You taught us how to live. With your teachings we celebrate divine touch, divine touch. Magic touch, arhat touch, spiritual touch, by your grace. Magic touch, arhat touch, spiritual touch, Nava divine touch. જીવોના કલ્યાણરૂપ આત્મસિદ્ધિ શાસ્ત્રના અવતરણને 125 વર્ષ પૂરા થતાં શ્રીમદ રાજચંદ્ર નિજાભ્યાસ મંડપ તથા વિહાર ભવન ટ્રસ્ટે પ્રતિયોગિતાનું આયોજન કર્યું હતું. 1650 પરીક્ષાર્થીઓએ દેશ વિદેશથી ભાગ લીધો હતો. પ્રતિયોગિતાના પ્રથમ 5 વિજેતાને પૂજ્ય ગુરુદેવ શ્રીના હસ્તે ઇનામ સ્વીકારવા આમંત્રિત કરું છું. अमर कृति का श्री गुरु करते हैं महिमा गान. These past few months of digging deeper into the treasures of Sri Atma Siddhi Ji has made me realize that all that I need to know to attain inner bliss is in this. From where you are to how to reach your goal, Sri Atma Siddhi Ji has it all. If you ask me, where has this inclination, interest and understanding of Sri Atma Siddhi Ji actually come from? When you have such a passionate enlightened master who has not just excelled in Atma Siddhi Ji, but has the first-hand experience himself. When he personally teaches and guides you, then you know that topping such exams is only due to his immense compassion. I would like to offer this gift at the lotus feet of my Gurudev and pray that we all work towards Atmani Siddhi through Atma Siddhi and live the dream that Param Kripaludev has seen for all of us. रहो तिहुकार. महाशास्त्र के मर्म बताए श्री सद्गुरु सुजान. अहो भाग्य अवनी का जो मिला अद्भुत वरदान. आत्मसिद्धि जैसे जल कमल इस जग में गुरुवर गाते निर्लेप राम. प्रेम का है रंग, भक्ति का उमंग, खुशियों में नाचे हम मगन. इस जग में अध्यात्म के आप हो कोई राजचंद्रे नवी घड़ी दुनिया. चार अक्षर मां सात सात दरिया. आँख
साक्षात विभू हे मारा परम कृपाळू आव्या मारा सद्गुरु राज पधार्या आनंद उत्सव ने भक्ति नी रमझट साथे लाव्या मोती वेराणा चौक माव्या सद्गुरु राज चौक मा जगमग थाय के आव्या सद्गुरु राज के आव्या सद्गुरु राज के आव्या सद्गुरु राज पधार्या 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 मारे घेर आजे मारा प्रभुजी पधार्या दुख निवार्या मारा दुख निवार्या दुख निवार्या मारा दुख निवार्या मारे घेर आजे मारा प्रभुजी पधार्या हो सारे जहां से न्यारे ओ साहिब जी मेरे तुम सबकी आंखों के तारे ओ साहिब जी मेरे दिल जान हो शान हमारी ओ साहिब जी मेरे जयवंत रहो जयवंत रहो So, friends, in this Gujarat Dharma Yatra 2022, there was a historic moment that occurred. एक ऐतिहासिक घटना घटी थी. With immense joy in my heart, I would like to share that with all of you all. That while Gurudev was in Ahmedabad, and when he visited one of the devotees' house, Kirit Bhai Shah, who's also a trustee of the Raj Vihar Bhavan and this trust of Idar and Vadwa, Nijabhyas Vihar Bhavan, Nijabhyas and Vihar Bhavan of Vadwa and Idar. I'm too excited to first reveal what happened. He offered Gurudev the Param Kripalu Dev's mortal body's ashes. પરમ કૃપાળુદેવના દેહની ભસ્મ એમને પૂજ્ય સાહેબજીને અર્પણ કરી परम कृपाळुदेव परम कृपाळुदेव परम कृपाळुदेव And let me share, પરમ કૃપાળુ દેવના પુત્રી એટલે જવલબા, હવે રાજકથા પછી તો એવરીવન નોઝ જવલબા, અને જવલબાએ પોપટભાઈ મોકમચંદ જે સંસ્થાપક છે, ધ ફાઉન્ડર ઓફ વડવા એન્ડ ઈડર ટ્રસ્ટ, પોપટભાઈ મોકમચંદ આપણે સૌ જાણે છે, જેને બધા ભાઈશ્રી તરીકે જાણે છે તે અમદાવાદમાં. તો પોપટભાઈ મોકમચંદને આ એશિઝ આપ્યા અને પોપટભાઈ મોકમચંદના વર્ષ લેગેસીમાં એમના વંશજ કિરીટભાઈ શાહ જે ટ્રસ્ટી છે એમને સાહેબને આ એશિઝ અર્પણ કરી છે. અને લેટ મી ટેલ યુ કે જ્યારે આઈ વોઝ પ્રેઝન્ટ ધેર ઇન ધીસ હિસ્ટોરિક મોમેન્ટ, આઈ વિટનેસ્ડ ઇટ, એન્ડ ધેટ મોમેન્ટ સાહેબ eyes, his everything changed, and from that moment Gurudev was completely in silence. He kept on saying ke what has Param Kripalu Dev given me,
આઈ ડોન્ટ નો કે એમની કરુણા કેટલી છે મારા પર કે he's given me the best, something which I can never repay, and we are so blessed કે સાહેબના પ્રાણથી પણ પ્યારા પરમ કૃપાળુ દેવે સાહેબને આજે જે એમના દેહની અસ્થિ આપી છે થ્રુ કિરીટભાઈ, એના દર્શનનો લાભ આપણને મળે છે ઇઝ ઓનલી એન્ડ ઓનલી બિકોઝ ઓફ સાહેબજી. અને વી આર ઓલ ટ્રુલી બ્લેસ્ડ કે એ અસ્થિના દર્શન કરવા આપણે સૌ સેટરડે જે શિબિર છે 7મી મે એશિસ છે એના દર્શન આપણે સૌ સેટરડે 7મી મે રાત્રે ખૂબ ભાવથી આપણે સૌ એના દર્શન કરી શકશું. તો it is a historically divine moment for all of us to hear these news, and also on 7th May we are going to be blessed to do the darshan of Param Krupalu Dev's mortal body's ashes. This is the most treasurable moment that we can will be experiencing on 7th, and we are so grateful to Sahib Ji. Om. After this incredibly historical moment that Nemiji just announced, there's just grace and grace on us. Friends, Param Kripadev's Yogbal has never failed to leave us in awe. We have all witnessed the incredible journey of Sadguru Prerna in the ashram, right from Sahibji's vision to the planning and execution. His every step has been a master class in Nishkam Seva. It comes to us as no surprise that this mammoth infrastructure endeavor has been applauded by leading architects and organizations of the world. In 2015, Sadguru Prerna won the Bentley's Be Inspired Award that showcased excellence and innovation in design, construction, and operations of infrastructure projects. This award was received by TCE Tata Consulting Engineers for Srimad Rajchandra Mission's Ashram Infrastructure Design and Planning Project. And today, we are delighted to announce that our new Satsang Hall complex, designed by Siri Architects, has won in the Cultural Regeneration category of the AR Future Projects Awards 2022. Launched in 2002, the AR Future Projects Awards are a window to tomorrow's cities. Spanning 12 categories, they celebrate excellence in under-construction projects with a potential for positive contribution to communities, neighborhoods, and urban landscapes around the world. These awards have been introduced by the Architectural Review, a highly acclaimed global architecture magazine that has begun publishing in London in 1896, at a time when Param Kripalu Dev was living, breathing on this earth. The winners are chosen from across the globe, receiving close to 200 entries from countries such as Japan, Germany, Canada, UK, China, Norway, Turkey, Finland, to name a few. The awards don't just focus on design, but on how these future projects will contribute to their wider location and users, how the project explores the natural, cultural, and ecological heritage of the region and the country. With entries from some of the best ongoing projects around the world, this is truly a prestigious, one-of-its-kind award. The iconic lantern-shaped Satsang Hall complex is an awe-inspiring temple of knowledge where Pujya Gurudev Shri's enlightening discourses will be delivered. While the structure is yet under construction, the awards have already begun pouring in. With capacity of over 10,000 people, this uniquely designed architectural marvel strikes a delicate balance between utility and artistry,
technology, and engineering. Spanning an area of 150,000 square feet, built at a towering height of 12 stories, the complex also houses a meditation hall, museum, library, 2 large multi-purpose halls, and 4 classrooms. A column-free drum with curved and arcing walls encloses the expansive main auditorium. Ingenious circular perforations on the wall let in streaks of light. Breathtaking from the outside, sublime from the inside, this satsang hall complex will support the spiritual endeavors of seekers for generations to come. When the concept designs were being discussed with Kapil Gupta of Siri Architects, many options were being developed. And the one finally that emerged is what resembles Navpaji from a bird's eye view. Today, when we ask Kapil, how did he create this beautiful, iconic structure? He simply says he was guided to this design. Sahibji was present in each and every meeting. Such is his grace and guidance that Sri Dharampur Teeth, a center for spiritual regeneration, is being recognized globally also for cultural regeneration. This award has been received only and only because of Param Kripalu Dev's Yogbal and Pujya Sahibji's grace. Today, we are celebrating the birth of someone who has offered his entire birth to his master. Someone whose anatomy is different from us all. His head is offered at his master's lotus feet. His heart pumps nothing but devotion. And looking at his seva, he definitely has more than just 2 hands. Like smoke and fire, if you see him, you can be certain that Sahibji will be nearby. He is a lover who has shown us how to love the divine. He is the first car attached to Sahibji's engine. He is the apple of our master's eyes. Sahibji lovingly calls him name, but his entire existence revolves around only Sahibji's name. He is none other than our very own Atmarpit Nemiji. A follower. A follower is one whose heart rejoices upon seeing his master. But he is that bhakt whose master's heart rejoices upon seeing him. He is that living example of what happens jab Sadguru Charana Suprema Base. And it is not just proximity to Sahibji's body, but the passion to win his heart. Not just living with Sahibji, but living for him. Not just performing his personal seva, but dedicating himself to the seva of the mission with the same zeal and enthusiasm. રાતનો છેલ્લો ખ્યાલ જેમનો સાહેબજી, સવારનો પહેલો વિચાર જેમના સાહેબજી, સ્વપ્નમાં પણ સતત અહેસાસ જેમના સાહેબજી, પહેલી તરસ અને અંતિમ પ્યાસ જેમના સાહેબજી, એવા તે આપણા આત્માર્પિત નેમીજી. Today, we can take the name of Sahibji and Nemiji in the same breath as Krishna Arjun and Param Kripalu Dev Pujya Shri Ambalal Bhai. આપણે ક્યાં ભૂતકાળમાં જવાની જરૂર છે કે ઇતિહાસ ખંખોળવાની જરૂર છે. આપણા સહુ માટે છે living inspiration, our Nemiji. Let's watch a short video. The saga of a divine duo. On 29th April 1983, a charming boy was born to Jayashreeben and Kiritbhai Avlani. Being the apple of their eye, he spent a pampered childhood. Studying at Green Lawns High School, Mumbai, he was a bright student and excelled in various extracurricular activities too. When he was in high school,
he met his Sadguru. मेरा बापा से पहले का नाता कोई जाने तू सद्गुरु। कॉलेज में आते ही मैं संसार के जाल में फंसता गया। हर बुरी आदत का मैं दास बन गया था। दूसरी ओर बापा को मैं झूठ बोलता गया, अंदर ही अंदर दुख होता। और एक दिन मैंने निश्चय किया कि मुझे सब कुछ बापा को कह देना है। सब कुछ इकरार कर डाला। अब बापा पहले से ज़्यादा करीब लगने लगे। A new chapter began with the formation of G8, a group of like-minded friends bound together with one purpose, to win their Guru's Rajipo. He was blessed to offer seva as the leader of the Hridayarpit group. मेरे हमदम मेरे बापा ने एक कदम मेरे और करीब लिया। बापा कहते, I see a cute friend in you. I want to give you all the happiness. बापा और मेरी प्रेम कहानी पल पल बढ़ती गई। मेरे जीवन में उनके प्यार का सहारा काफ़ी है। मुझे और कुछ नहीं चाहिए। उन्हें मैं खूब नज़दीक महसूस करने लगा। यहाँ पर बापा ने मेरी सोच को एक नई राह दी, जिसने मुझे इतनी खुशियाँ दी जिनको देखकर मेरे रोंगटे खड़े हो जाते। ऐसे मेरे बापा का साथ मैं जन्मों जन्म तक रखना चाहता हूँ। क्या आत्मार्पित जीवन मेरे जैसे नालायक के लिए हो सकता है? In the year 2008, he embraced Atmarpit Diksha. जोड़ी है जीवन में तुमसे जो People will feel that I have renounced the world, but I would like to tell you all that I am not renouncing the world, because my world is Bapa. बनूं मैं भी बैरागी संग तेरे ओ वितरागी कहलाऊंगा मैं उस दिन वारिस तेरा। Various realms of seva witnessed his unmatched passion, and then an unimaginable blessing was bestowed upon him, the seva of serving as a personal secretary to the master. लो दास्तां बन गई। આ વર્ષનો સરપ્રાઈઝ એવોર્ડ જેણે બાપાના પ્રેમમાં પોતાની સર્વ ઈચ્છાઓ ઓગાળી નાખી છે, वो है आत्मार्पित नेमी प्रभु। This seemed just to be the beginning as he grew in leaps and bounds in devotion and seva. Pujya Gurudev Shri blessed him as a trustee of Srimad Rajchandra Mission Dharampur, making him the youngest steering committee member. In the realms of sadhana too, his rank was promoted by the master as he stepped into special vows, and the epithet of Ji was bestowed upon him. Nemi Ji is the zealous force that is guiding the departments of the mission, a passionate head who leads with love, a fervent follower who acts as a bridge connecting multitudes to the master. जो मिला है मुझे है तेरा ही वरदान। પ્રગટ્યો પૂરન રાગ એ શબ્દ મેં નેમીજીમાં નિહાળ્યા છે। પ્રગટ્યો પૂરન રાગ, એક સિવાય બીજો કોઈ વિકલ્પ ના હોય, કોઈ વૃત્તિ ના હોય, કોઈ પ્રવૃત્તિ ના હોય, કોઈ ભાવ ના હોય, કોઈ વિચાર ના હોય. If someone's Krupa was the only factor for Samyak Darshan, I would have given him today. बस तू ही तू सद्गुरु, सब तू ही तू सद्गुरु। Friends, on this occasion of Nemi Ji's 39th birthday, let us all wish Nemi Ji together on the count of 3. 1, 2, 3. Happy birthday, Nemi Ji! प्रेम और विनय का है संगम अनोखा,
प्यारे हमारे नेमी जी। We now like to request Akbar bin Nemi ji to accept our birthday wishes का on the behalf of the इशारा entire mission. समझे, जाने बातें उनके दिल की। लिया है जन्म आपने गुरु भक्ति के वास्ते, हर कदम आपका बढ़े एकत्व के ही रास्ते। दुआ है हमारी बस यही है, हैप्पी बर्थडे डियर नेमी जी हो, हैप्पी बर्थडे डियर नेमी जी। शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिने तव हे सकलं मधुरं भूयात्। शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिने तव हे सकलं मधुरं भूयात्। હવે પછી આપણે પરમ સત્સંગ અર્થે અહીં યોગી સભાગૃહમાં 14મી મેના શનિવારે રાબેતા મુજબના સમયે મળીશું. આજની સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો છે. મિશનના કિચન ડિપાર્ટમેન્ટના સેવા આપનાર પ્રેમાર્પિત શાહ અમૃત પ્રભુ, પ્રેમાર્પિત ગ્રુપ લીડર તરીકે સેવા આપનાર તેમના ધર્મપત્ની વાનપ્રસ જયા પ્રભુ તથા પરિવાર, અને ઝવેરી વિશાલ પ્રભુ રાજ ઉપારમાં સેવા આપનાર તેમના ધર્મપત્ની દીપ્તિ પ્રભુ તથા પરિવાર, ચામર ભક્તિમાં જોડાયેલ શ્રીમદ રાજચંદ્ર મેડિકલ ટ્રસ્ટ એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર તરીકે સેવા આપનાર સર્વાર્પિત ડોક્ટર શાહ આલોક પ્રભુ. આજના કલ્યાણકારી પ્રવચન પૂર્વે આપના પ્રયાણ પારા પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે યુએસએના શાહ મૌલિક પ્રભુ, તેમના ધર્મપત્ની મિલોની પ્રભુ તથા પરિવાર. શ્રી રાજ ચંદ્રાર્પણ મસ્તુ. श्रीमद् राजचंद्र वचनामृत पृष्ठ 734 उपदेश छाया 14
આણંદ, ભાદરવા વદ અમાસ, મંગલ, સંવત 1952. 1952ના ભાદરવા વદ અમાસ એટલે લગભગ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની રચનાની 17 વદ અમાસ, પેલું વદ એકમ 16 દિવસ, 15-16 દિવસ અગાઉ થયેલા બોધનો એક નાનો જાણપણું શું? પરમાર્થમાં કામમાં આવે તે જાણપણું. સમ્યક દર્શન સહિત જાણપણું હોય તે સમ્યક જ્ઞાન. નવ પૂર્વ તો અભવી પણ જાણે, પણ સમ્યક દર્શન વિના તે સૂત્ર જ્ઞાન કહ્યું છે. સમ્યક તો હોય ને શાસ્ત્રના માત્ર 2 શબ્દ જાણે તો પણ મોક્ષના કામમાં આવે. ન આવે તે અજ્ઞાન. મેરુ આદિનું વર્ણન જાણી તેની કલ્પના ફિકર કરે, જાણે મેરુનો કોન્ટ્રાક્ટ ના લેવો હોય. જાણવાનું તો મમતા મૂકવા માટે છે. ઝેરને જાણે તે ના પીએ, ઝેરને જાણીને પીએ તો તે અજ્ઞાન છે. માટે જાણીને મૂકવા માટે જાણપણું કહ્યું છે. જે દ્રઢ નિશ્ચય કરે છે, ગમે તેમ કરવું, ઝેર પીવું, પર્વત પરથી પડવું, કૂવામાં પડવું, પણ કલ્યાણ થાય તે જ કરવું, એનું જાણપણું સાચું. તે જ તરવાનો કામી કહેવાય. તરવાનો કામી કોણ? અથવા તે જ તરવાનો કામી જાણપણું કેવું હોવું જોઈએ? આ અમૃત બોધમાં આ બધો ભાવ ભરેલો છે, તેનો થોડો વિચાર કરીએ. જ્ઞાન આપવું સંભવ નથી. કોઈને જ્ઞાન આપી શકે એ સંભવ નથી. પછી શાસ્ત્ર હોય કે મોટો ગુરુ હોય, પણ કોઈને જ્ઞાન આપી શકે નહીં. અને જો કોઈ કહે કે જ્ઞાન પ્રાપ્તિ અમે કરાવીશું અથવા ઇન્સ્ટન્ટ એનલાઇટનમેન્ટ વગેરે, તો એ શાસ્ત્ર વિરુદ્ધની વાત છે, સત્યની વિરુદ્ધ વાત છે. જ્ઞાન તો એક એવી ધારાનું નામ છે જે અંદરથી બહાર આવે. જે બહારથી અંદર જાય એ સૂચનાઓનું શિક્ષણ છે. મીનિંગ ઇન્ફોર્મેશન. You can get the right information, પરંતુ it cannot be considered જ્ઞાન. જ્ઞાન કોઈને આપી શકે નહીં. જ્ઞાન બહારથી અંદર આવી શકે નહીં. આ મૂળભૂત વાત પહેલા સમજી લો. જ્ઞાન અંદરથી બહાર આવિર્ભાવ થઈ શકે, પણ કોઈ બહારથી અંદર જઈ શકે. જ્ઞાન તો આપનો સ્વભાવ છે, એને લઈને તો આપણે જન્મ્યા છે. બસ બીજમાં વૃક્ષ સમાયેલું છે, પણ એનું આવરણ, બીજનું આવરણ તૂટે તો અંકુરિત થઈને વૃક્ષ રૂપ એ પ્રગટે. બાકી કંઈ ભરવાનું છે કે ભેગું કરવાનું નામ જ્ઞાન નથી. વેરી ક્લિયર. ભરવાનું નથી બહારથી અંદર, ભેગું કરવાનું નથી બહારથી પોતા પાસે. આને કહેવાશે ઇન્ફોર્મેશન, આને કહેવાશે સૂચનાઓનું શિક્ષણ, પણ આને જ્ઞાન નહીં કહી શકાય. જ્ઞાન પ્રાગટ્યની પ્રક્રિયામાં કશું નિર્માણ કરવાનું નથી, કશું નષ્ટ કરવાનું છે. સો ઇટ્સ અ નેગેટિવ પ્રક્રિયા, નોટ અ પોઝિટિવ પ્રક્રિયા. કારણ કે તું જ્ઞાનવાન જ છો.
પરંતુ કર્મકૃત વ્યક્તિત્વમાં જે અહમભાવ થયો છે, રોલની અંદર હું ભાવ થઈ ગયો છે, રોલમાં એ અહમભાવ તોડવાનો છે. વારંવાર એક્ટિવિટીમાં જતા, વર્લ્ડલી એક્ટિવિટી કરતા, we become role conscious to do things perfectly. We go deeper into our role, forgetting our soul awareness. We forget that. And to do it perfectly, you need to be very, very focused, but our focus is on the role and we forget the soul consciousness, awareness of the soul. તો જ્ઞાન પ્રાપ્તિનો માર્ગ નકારાત્મક છે, નેગેટિવ છે, જેમાં કશું નિર્માણ કરવાનું નથી, કશું નષ્ટ કરવાનું છે. જે બહારથી અંદર આવે એ જ્ઞાન નથી. હું એમ નથી કહેતો કે એ અજ્ઞાન છે, પણ એક સૂચના માત્ર છે, ઇન્ફોર્મેશન માત્ર છે. અને એ પણ જો લક્ષ્ય વિના અંદર આવી ગઈ, અહીંયા વાત એ સ્પષ્ટ કરી છે, જો આત્મ કલ્યાણના લક્ષ્ય વિના એ સૂચનાઓ અંદર આવી ગઈ તો કોઈ વાર નુકસાનનું કારણ બી બની શકે. પછી ભલે એ શાસ્ત્રની વાતો હોય, કારણ એ અહંકારનું ભોજન બની જાય. જે તોડવાનું છે એ મજબૂત બની જાય છે. જે તોડવાનું છે એ જ મજબૂત બની જાય. એટલે અહંકાર પડ્યું છે અને એ અહંકારનું ભોજન બની જાય છે. આ જ સૂચનાઓ, કોઈ વાર એ સૂચનાઓ શાસ્ત્રની હોય, કોઈ વાર એ સૂચનાઓ જ્ઞાની પુરુષ દ્વારા હોય, પણ તારો લક્ષ્ય સાચો ન હોય તો એ કોઈ બીજી લેનમાં ચાલ્યું જાય અને અહંકારનું પોષણ થાય. આ ગુજરાત ધર્મયાત્રામાં જ મેં મીજીને કહ્યું હતું, રૂમમાં બેઠા હતા, 3 વાગે મારે મૌન લેવાનું હોય, 3 થી 6, તો એની પહેલાં 2:45 વાગે ઉઠી ગયો તો વાત કરતો હતો. એવું નહીં, જ્ઞાનનું અભિમાન થાય બહુ જ કોમન, બહુ જ સ્વાભાવિક છે, જ્ઞાનનું અભિમાન. પરંતુ ગુરુ કૃપા હોય ને તો અભિમાનનું જ્ઞાન થાય. બહુ મુશ્કેલ છે. તે બધી ચીજનો આપણે અહંકાર, because the moment we forget the soul, we are disconnected with, we are not soul conscious, we don't have the awareness of soul, so we go into the role, that we consider the role our identity, and then we start comparing the roles, and there are differences in roles. So either you become inferior or you become superior. So that is called અભિમાન. અહં ભાવ અલગ અને અભિમાન. અહમ ભાવ તો ખોટી જગ્યાએ હું થઈ જવો તે, અને ખોટી જગ્યાએ હું થઈ જાય. સી ઇફ ઇટ વોઝ હું વોઝ ઇન સોલ, દેન સર્વ જીવ છે સિદ્ધ સમ. શું અહંકાર થાય, કયો વિકાર થાય? જેવું તારું સ્વરૂપ એવું જ મારું સ્વરૂપ, શું અહંકાર થાય? પણ જેવું રોલમાં જાઓ તો ગુડ બેડ ઉપર નીચે આવે. સો ઇધર યુ સ્લીપ ઇન્ટુ ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ ઓર superiority complex. The moment you are in the feeling low, ego, pride, means soul awareness નથી. તમે એમ નહીં પકડતા કે મને અભિમાન થયું, તમે એમ પકડજો કે હું આત્મમય નથી. કારણ કે મૂળ કારણ પકડ્યા વિના અભિમાન તોડવા જશો, એકનું તૂટશે, બીજી ચીજનું આવશે. મેન સોલને બદલે રોલમાં ત્યારે જ ક્રોધ, કામ, માન, માયા વગેરે બધા જ વિકારો ઉત્પન્ન થાય છે. સોલ કોન્શિયસ. જો લક્ષ્ય વિના આ સૂચનાઓ ગ્રહણ થઈ, પછી ભલે જ્ઞાની સદગુરુ પાસેથી, ભલે સત્શાસ્ત્ર પાસેથી, એ સત્ય પણ લક્ષ્ય વિનાના અસત્ય આત્મામાં એટલે અપાત્ર જીવમાં જાય તો એ નુકસાનનું કારણ, વ્યર્થ નહીં, હાનિકારક નીવડે છે. એ બધી વાત થોડી અહીંયા કરી છે. કેમ, કઈ રીતે
અને શું તૈયારી હોવી જોઈએ આ સૂચનાઓ માટે બી, કારણ કે જ્ઞાન તો ભીતરથી બહાર આવવાનું છે. એમાં સમવન કેન બી અ ફેસિલિટેટર. તો હમણાં દીકરીની ડિલિવરી છે અખાતીજના, તો બધી હોસ્પિટલમાં બધું તૈયાર છે, આ છે, પછી મૌલિકજી અનાઉન્સ કરશે, પણ પ્રથમ ડિલિવરી નવી હોસ્પિટલમાં થશે. તો ફેસિલિટેટર તો બહુ બધા હશે, પણ કોઈ બચ્ચું અંદર નથી નાખતું. બચ્ચું અંદરથી બહાર આવે છે. એ બહાર આવતા બધું બહુ સગવડ કરશે એ લોકો, પરંતુ બહારથી અંદર બચ્ચું ન નાખી શકાય. બહારનું બહાર જ રહે, અંદરનું આવિર્ભાવ પામી શકે. આ ફંડામેન્ટલ સમજી લો. તમે જ્યારે બી કૃપા વગેરે શબ્દ વાપરો, પણ આ સિદ્ધાંત યથાર્થ સમજી લો કે અધર્સ કેન બી ફેસિલિટેટર, બટ એ જ્ઞાન પ્રાપ્તિ એ તો અંદરથી બહાર આવવાની પ્રક્રિયા છે. તો હું જ્ઞાનનો ઘનપિંડ છું, તો એ પ્રગટ કઈ રીતે થાય તે આજે વિચારશું. શું હવે જો મારે જેને જન્મ આપવાનો છે, એટલે કે પ્રગટ કરવાનું છે, તો આટલા બધા સત્સંગની જરૂર છે કે કંઈક બીજી તૈયારીની જરૂર છે? મને આજે રસ્તામાં નિમી કે આઉટ ઓફ 360 વી કાઉન્ટેડ 365 ડેઝ, અરાઉન્ડ 284 તો અત્યારના ફિક્સ છે સત્સંગ. થોડા થઈ ગયા છે, થોડા બાકી છે આ વર્ષ, એક વર્ષ. સો હાર્ડલી ટ્રાવેલિંગ ડેઝ સિવાય એવરી ડે ધેર ઇઝ. અને લાંબુ લાંબુ કરવાની આદત મારી તો તમને ખબર છે. એને મારી 5 મિનિટ લીધી તો હું 5 મિનિટ લઈશ. તો એક તો આનાથી જ્ઞાન પ્રાપ્તિ થવાની નહીં, કારણ કે જ્ઞાન પ્રાપ્તિ તો તારું અંદરથી બહાર આવવું જોઈએ. તો આ શું કામનું, અથવા તો મારે ખરી તૈયારી શું કરવી? આઈ કેન કમ ટુ અમેરિકા ઓલ્સો. તમારા ત્યાં કંઈ હમણાં 26-27 સત્સંગ ફિક્સ થયા છે. હજી તો પહોંચતા કેટલા વધી જશે ખબર નથી. મીન્સ તમારા આખા વર્ષ કરતાં વધારે. હું બધે આવવા તૈયાર છું સાથે, પરંતુ તને જ્ઞાન પ્રાપ્તિ ન થાય એવું બને. અને જે ન આવ્યો એ સત્સંગમાં, અને અદ્ભુત સત્સંગ બધા, તો પણ એને જ્ઞાન પ્રાપ્તિ થઈ જાય. તું એક વાત સમજી લેજે, કારણ કે અહીંયા લખ્યું 9 પૂર્વ તો અભવી પણ ભણે. તું બધું જ એટેન્ડ અને 6-7 વખત સાંભળે, બધું અભવી હોય છે. કારણ કે જ્ઞાન પ્રાપ્તિ માટે પ્રભુનો ઇશારો કોઈ બીજી તરફ છે, ખાલી વાંચવા અને સાંભળવા તરફ નથી. ધો ઇટ હેલ્પ્સ ગુણ વિકાસ માટે, પરંતુ શું તૈયારી હોવી જોઈએ? તરવાનો કામી એટલે દરેક સત્સંગ એટેન્ડ કરે એમ નથી, પણ કોઈ પણ સત્સંગ 2 શબ્દ બી પ્રાપ્ત થાય તો બી કામ થઈ જાય. તું 40 વર્ષથી બધા જ સત્સંગ અને એ બી 4-5 વાર રિપીટ કરે તો પણ કૃપા પાત્ર ના બની શકે. આત્મજ્ઞાનને પાત્ર તો છોડો, કૃપા પાત્ર તને જોઈને કોઈ અમી છલકાય નહીં ગુરુના આંખોમાંથી. એટલે કંઈક તે બીજું જ કર્યું છે, અને જ્ઞાન પ્રાપ્તિ માટે તે પુરુષાર્થ કર્યો નથી. વાત એકદમ સ્પષ્ટ રીતે પ્રભુ, કારણ કે હવે આત્મસિદ્ધિ પ્રગટ કરવાની છે, એટલે હવે બધું સ્પષ્ટ જ આવશે, એકદમ ક્લિયર. ધર્મ સ્થાનકો જુઓ, ધર્મ સભાઓ જુઓ, તો 5 પ્રકારના લોકો મળે. એક દર્શક, એક વર્ગ છે દર્શક. એ લોકોને કાંઈ આત્મજ્ઞાન, મોક્ષ, ગુણ વિકાસ સાથે સંબંધ નથી. એ લોકોને નવા સ્થળો જવું હોય છે, સ્થાન પર જવું હોય છે, ત્યાંની સુવિધા જોવી હોય છે, એન્જોય કરવી હોય છે. એમાં કંઈક પ્રભાવના કે સ્વામી વાત્સલ્ય હોય તો એનો લાભ લેવો છે. અને એક ચેન્જ ઓફ એક્ટિવિટી ઇઝ ધી ઓનલી લક્ષ્ય. So don't think people going for Tirth Yatras are actually lovers of God. Sometimes it is a change which is not very expensive, and nobody stops you from that. તમે હમણાં કહો કે પપ્પા મારે શિખરજી જવું છે, પપ્પા મારે લોનાવલા જવું, તો કે લોનાવલા જવા નહીં મળે, શિખરજી જવું જા.
તો આપણે થાય ચલો એ બાને ફરી લેશું. સો ડોન્ટ થિંક કે તને પાલિતાના યાત્રા કરવાની, યુ જસ્ટ બી વોન્ટિંગ અ ચેન્જ. તારી ભક્તિ છે કે પ્રેમ છે, જસ્ટ બિકોઝ ઓફ ધેટ ઓબ્જેક્ટ યુ આર નોટ ગોઈંગ ટુ ગેટ એની સર્ટિફિકેટ, બિકોઝ આઈ વિલ બી સીઈંગ સેવરલ એક્ટિવિટીઝ ઓફ યોર્સ. અને બધે પ્રભુ પ્રેમ ઝલકે તો વાત આખી અલગ છે. પણ એક કોઈ ધર્મસ્થાન કે ધર્મગુરુ કે ધર્મ પુસ્તક વાંચી લીધું એટલે કે તું દર્શક બી હોઈ શકે. બીજો વર્ગ એવો છે જેને કુતૂહલ છે, કુતૂહલ, ક્યુરિયોસિટી છે કે આ સંત કેવી રીતે બોલે છે. બહુ સાંભળ્યું છે, હાઉ ડઝ હી સ્પીક, વોટ ડઝ હી સ્પીક, હાઉ ડઝ હી ટીચ, હાઉ ડઝ હી મેક યુ મેડિટેટ, એમની મેડિટેશનલ ટેકનિક શું છે. આ બધુંની એક જાણવાની એક કુતૂહલ હોય છે. કેવો પ્રભાવ પડે છે, કેટલા લોકો હોય છે એ માટે. એટલે એને કંઈ વિષય આનંદ નથી જોઈતું, પણ બુદ્ધિને કંઈક જોઈએ છે, જસ્ટ ટુ નો. પછી એ જાણવા પછી શું, આઈ ડોન્ટ નો. પણ કેવી રીતે ધર્મ પ્રીચ કરે છે એ તો જોઈએ. એવો બી એક વર્ગ હોય. મને તો ધાબાઓ દેખાય બધા, હા, આટલી બધી જગ્યાએ ફરફર કરતા હોય તો આ પાંચેય વર્ગના લોકો હોય, પાંચેય ના હોય. એટલે યુઝ્યુઅલી હું સ્વામી વત્સલ્ય વગેરે રાખવાની ના પાડું કે કોઈ એ કારણ. પણ ઓફકોર્સ હવે અબ્રોડ હોય કે અમુક જગ્યાએ હોય, હવે સીધા ઓફિસમાંથી સત્સંગમાં આવવાના હોય, વીકડેઝ હોય તો રાખવાની જરૂર બી પડે. પણ ખોટો વર્ગ ના આવી જાય. પણ હવે એવા થોડા થોડા તો આ કોઈ બી ધર્મ સભામાં 5 પ્રકાર આવવાનો. એક છે દર્શક, સુવિધા એન્જોય કરવા માટે. બીજો છે કુતૂહલી, એને હાઉ થિંગ્સ આર હેપનિંગ ઓવર યર એ તો જોઈએ, બહુ સાંભળ્યું છે, પણ કેવી રીતે હોય છે, શું બોલે છે, કેવી રીતે બોલે છે, એનો શું પ્રભાવ છે, જ્યાં જોવા. ત્રીજો એક વર્ગ છે જે જિજ્ઞાસુ છે, જેને આવી બધી કંઈ બાહ્ય ચીજમાં ઇન્ટરેસ્ટ નથી, એને વાતમાં ઇન્ટરેસ્ટ છે, એને જાણવું છે ખરેખર કે આ બહુ જાણકાર છે. હું જ્ઞાની શબ્દ જ નથી વાપરતો, બિકોઝ ઇટ ઇવોલ્વ્સ. આ જાણકાર છે ને એમની પાસે અમુક આ ચીજ જાણવી છે, પરંતુ કરવાનો કોઈ ઉત્સાહ નથી. જિજ્ઞાસુ, જિજ્ઞાસા પૂરેપૂરી છે. બીજી બધી ભૌતિક ચીજની જિજ્ઞાસા નથી, એ વાતની જ, એ તત્વની જ. પરંતુ ઉલ્લસિત વીર્ય એની પાસે નથી. સો he might go, he might clap in satsangs, but he can just be a jignasu. Because સત્સંગમાં એ અચૂક જાય, પણ મેડિટેશન સેશન્સમાં ન જાય તો he is just a jignasu, he is not a mumukshu. So you might be attending 10 to 11 properly, sincerely. 9:30 પહોંચી જાઓ. અને if it's continuation or પરાવર્ત or anything, તો રિવાઇઝ બી કરો. You can still be in the third category. So you are so sincere in your notes making, but you can just be for years, for births. Not necessary કે 40 વર્ષથી કરતા હોય તો આમાં કાંઈ વર્ષોથી અપગ્રેડ ન થાવ તમે. તમારી આંતરિક તૈયારીથી જ થશો. So if I see you in satsang very sincerely, but I don't see you in meditation, તો હું 4th વર્ગમાં તમને નહીં મૂકું, તમને 3rd માં જ મૂકીશ. બિકોઝ તમને જાણવાનું બહુ ઇન્ટરેસ્ટ છે, પણ એ જાણીને શું, આત્માથી સૌહીન અને આત્મા જ સારભૂત છે. તો you have to practice, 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 practice. In my aura, the more you practice, it becomes easier. But that you don't want to do. That you don't want to do. But satsang, you won't miss anything. So you are in the 3rd category only. 4th is mumukshuta. I want to know for my transformation. Prayog, experiments, for my awareness, to increase my awareness. જાણવું છે ને એટલે સત્સંગ સિન્સિયરલી અટેન્ડ કરશે, પણ એ બધું જ અપ્લાય કરશે. એટલે એ નોટ્સ કરતાં હવે આ ઇન્ફોર્મેશનનું શું કરવું એ નોટ્સમાં એને વધારે ઇન્ટરેસ્ટ છે કે આજે આટલું મેં સાંભળ્યું, હવે એનું શું કરીશું. એ રેડમાં લખવાની એની ઇંતજારી વધારે હોય તો એમ લાગે કે બિકોઝ આ તો કોઈ બોલે છે, તમે લખો છો અને પાછું પોપટની જેમ બોલી બી જશો, દેન વોટ? નથિંગ. યુ કેન ગો ટુ દુર્ગતિ,
you can be abhavi, everything is open for you. Because you don't even see or observe your inner states, see your dark areas, weak areas, and do something there. That do feeling is not there, but knowing. So our mumukshune to wants to do. He might not succeed for a long time, but he's trying. So everywhere પોતાનો પ્રયોગ બને, પોતાને આ ચીજ મુખ્ય રહે કે નેક્સ્ટ સત્સંગ સુધી આ મારા બોર્ડ ઉપર રહેશે અને એની જાગૃતિ હું રાખીશ. બધું યાદ રાખવાની જરૂર જ નથી, એક જ ચીજ પણ અવેરનેસ લેવલ પર જવું. નહીં તો યુ વિલ વેરી સૂન ગેટ બોર્ડ ઓફ સત્સંગ્સ ટુ. So I don't entertain અહીંયા આવું છે, અહીંયા આવું છે. No, this is, you are going towards boredom because indulgence in anything in excess. તમારી ભૂખ કરતાં તમે વધારે ખાધું એટલે એનો કંટાળો આવવાનો જ. તમારી આંતરિક તૈયારી કરતાં તમે વિશેષ સત્સંગ બી કરો તો તમને નુકસાન થવાનું, તમને કોઈ વાર સીધી અરુચિ થવા લાગે. So many times I want to give virar, don't come. એ વિરહમાં એ વધુ કલ્યાણ કરે કારણ કે એની તૈયારી થવા લાગે. અને સત્સંગમાં આવે તો કોઈ વાર આ મને ખબર છે. સો યુ આર સ્ટક ધેર. પાંચમો વર્ગ છે તીવ્ર મુમુક્ષુ, અનુભવનો આગ્રહી, બીજો કાંઈ. અને એ પણ આજે જ ઓવર ધ યર્સ જેવું એની પાસે કાંઈ નથી. આજે જ મને થવું જોઈએ એટલો બધો. એને તમે પીપાસુ કહી શકો, તમે એને તીવ્ર મુમુક્ષુતા કહી શકો. તો પહેલા બે એટલે કે દર્શક અને કુતૂહલનો તો કોઈ ધર્મ સાથે સંબંધ જ નથી, કારણ કે એ આવ્યો જ નથી ધર્મ માટે. એક સુવિધા એન્જોય કરવા આવ્યો છે, એક ઇવેલ્યુએટ કરવા આવ્યો છે. એટલે એ બેને તો ધર્મ સાથે સંબંધ જ નથી. અને પાછળના બે આપણે ફ્યુઝ કરી દઈએ, કારણ કે મુમુક્ષુતા અને તીવ્ર મુમુક્ષુતા છે તો આપણે મુમુક્ષુ રાખીએ. તો બે વર્ગ થયા ટૂંકમાં, જિજ્ઞાસુ અને મુમુક્ષુ. ધીસ ઇઝ નોટ ધેટ જિજ્ઞાસુ ઓફ આત્મસિદ્ધિ શાસ્ત્ર. There Prabhu has said that I don't consider him jignasu at all. If he is a mumukshu, then only I can call him jignasu. So that is another thing. Atmasiddhi speaks out, લાંબુ જોઈએ જ નહીં, કૃપાદેવનું બધું ઉપનિષદની જેમ ડિરેક્ટ જ. કે if you want to use the word jignasu in a positive way, then it means atmarthi, it means mumukshu only. બીજું બધું જાણવું છે પણ કરવાનો એટલો વીર્ય, ઉલ્લસિત વીર્ય નથી, એ બધાને મૂકો આ બાજુ જ, આઉટ. બિકોઝ દેટ્સ આત્મસિદ્ધિ. ઓકે. સો બે વર્ગ કયા થયા? એક જિજ્ઞાસુ, બંને પૂછે, બંને સત્સંગ સાંભળે, બંને સત્શાસ્ત્રનું વાંચન કરે, પણ એકને ખાલી જાણકારી વધારવી છે, એને એમાં જ કૃતકૃત્યતા લાગે છે. અને એકને જાણવું છે ટુ ટ્રાન્સફોર્મ, રૂપાંતરિત થવા માટે. રૂપાંતરિત થવા માટે જાણવું છે, રૂપાંતરિત થવા માટે સાંભળવું છે, રૂપાંતરિત થવા માટે વાંચવું છે. આ મોટો ફેર છે. ઈચ્છા તમારી શેની છે? જો કોરી જિજ્ઞાસા હોય, માત્ર જિજ્ઞાસા હોય તો વ્યર્થ છે એટલું નથી કીધું, કોઈ ઘાતક પણ છે. Sometimes excess of satsang will trigger your darshan. થાક અને અરુચિ બિલે આવે, પણ તારી તૈયારી જ નથી. આયુર્વેદમાં તો ચોખ્ખું લખ્યું છે, જ્યાં સુધી ભૂખ ન લાગે ત્યાં સુધીને એમ સમજવું કે આગલું ભોજન પચ્યું નથી, ત્યાં સુધી નવું નહીં નાખવું. ભૂખ ઇઝ અ સિગ્નલ કે આગળનું પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગયો છે. તો તારી જો ભૂખ ન હોય અને તું ખાય, પછી ગમે તેટલું સાત્વિક હોય તો પણ તારો શરીર વિકાર કરશે, વિકાર પ્રગટ કરશે. એટલે ભૂખ નહીં હોય તો ન જ ખાવું, ભલે ટાઈમ થઈ ગયો હોય. સિમ્પલ. અને એવી રીતે કે ભૂખ ન લાગી હોય ત્યાં સુધી સત્સંગ એવો કોઈ, પણ ભૂખ કેટલી. અને અહીંયા ભૂખની તો વાત જ પ્રભુએ એટલો ઊંચું મૂક્યું છે. જે દ્રઢ નિશ્ચય કરે છે ગમે તે કરવું, ઝેર પીવું, પર્વત પરથી પડવું, કૂવામાં પડવું, પણ કલ્યાણ થાય તે જ
કરું. If every decision, if you are going to say, I am yet confused, you are not confused, you are not clear. You are not clear in your fundamentals. Because if you are clear in your fundamentals, there is nothing like confusion. અહીંયા તો કે એકવાર નક્કી કર્યું કે આ માર્ગે જવું, પછી ઝેર પીવું પડે, પર્વત પરથી પડવું પડે કે કૂવામાં પડવું, તો પણ આ જ કરીશ. Why simple decisions are so complex for you? Because you are not clear what you want in life. બસમાં બેઠો એક માણસ, ટિકિટ બોલો પૂછવા આવ્યો, કેની ટિકિટ જોઈએ? તો કે ભોપાલની. તો કે બસ આમ નથી જતી, બસ ઇન્દોર જાય છે. તો કે તો ઇન્દોરની. How will you evaluate this? He is going. He is not a traveler. He is a wanderer. Because suddenly ભોપાલ લઈને ઇન્દોર ચાલશે એટલે શું? કે આમ આત્માર્પિત થવું, લગ્ન કરવું, anything is fine. No, it's this and not this at all. This or હું ઝેર પી લઈશ, પર્વત પરથી પડીશ, કૂવામાં પડીશ. હું તો ભગવાનના જ શબ્દ હું વાપરું તો કે સ્યુસાઇડ કરવાનું કે. So if you don't have clarity, don't jump. You will regret every moment. First, fundamentals clear કરો તમારા. એના માટે બહુ અલગ વાત છે બધી. જસ્ટ ઇમેજિન ખાલી જિજ્ઞાસા છે અને તમે નોટ્સ લખ્યા જ કરો છો, નોટ લખ્યા કરો, સ્મૃતિમાં નાખો છો, સ્મૃતિ પણ ઉભરાય છે જીભ દ્વારા. સ્મૃતિ ઉભરાય જીભ દ્વારા. એટલે યુ વોન્ટ ટુ શેર. કોઈ શુદ્ધિનો અનુભવ નહીં, કોઈ શાંતિનો અનુભવ નહીં, કોઈ આનંદનો અનુભવ નહીં. And you want to share. What do you want to share? All these words are there in the dictionary. It's better I purchase a dictionary. If you want to share your shanti, your sukh, your shuddhi, then I am willing to hear. If I am a mumukshu, I will say, I don't want your words. If you have some experience, I want to hear. I don't want to hear those 9 fundamental truths. I want to know what happened to you. શું શીખીને આવ્યા નહીં, શું થઈને આવ્યા એ બતાવો. એ જેને પૂછ્યું તમારે ત્યાં પાણી આવે, અમને બધે થોડી તંગી સ્ટાર્ટ થઈ ગઈ છે કે તમારે ત્યાં પાણી 24 કલાક. એમ એને થોડો ડાઉટ આવ્યો કે આ એરિયામાં 24 કલાક પાણી, મૌલિકને ત્યાં કેટલા ટાઈમ પાણી આવે? 24 કલાક પાણી આવે. ઓ વન્ડરફુલ. 24 કલાક પાણી આવે. તો કે એમ 24 કલાકમાં 1 બાલડી ભરે. તમને સમજાઈ ગયું કેવું ટીપું ટીપું આવતું હશે? 24 કલાક નળ નીચે બાલડી રાખો તો 24 કલાકમાં 1 બાલડી ભરાય. તારું 40 વર્ષે પણ ભરાયું છે, 30 વર્ષથી બી ભરાયું છે. હવે તો બધાની એજ જુઓ. અમે 2001માં મળ્યા હતા, અમે 1995માં મળ્યા હતા, અમે 1984 વાળા છે. તારી બાલડી ભરાય છે કે નહીં એ કે મને. તારા વિકારો કે. મેં ત્યાં પણ કીધેલું, ક્યાં કીધેલું મેં, વડોદરામાં કીધું હશે કે ખબર યાદ નથી, કે તારી વૃત્તિ જોઈને તું ક્યાંથી આવ્યો છે એ સ્પષ્ટ ખબર પડે. તારી વૃત્તિ જોઈને આટલી ખાવાની લોલુપતા છે, આટલી ભોગની લોલુપતા છે, એક બી નિયમ લેતા પહેલાં એટલી બધી છૂટછાટ ચોક્કસ તિર્યંશમાંથી તું આવ્યો છે. અને તારી પ્રવૃત્તિ જોઈને ખબર પડે તું ક્યાં જવાનો છે. ટૂંકમાં તું રિટર્ન ટિકિટ લઈને આવ્યો છે તિર્યંશની. તિર્યંશથી મનુષ્ય, મનુષ્યથી તિર્યંશ. તું ક્યાંથી આવ્યો છે એવી તારી વૃત્તિ, અને હવે તું શું કરે છે એ તારું ક્યાં જવાનો છે એ ખબર પડે. રાજસત્તા તો વડોદરામાં જ કીધું કે રાજસત્તા તો તમે કંઈ ખોટું કરો તો સજા આપે. કર્મ સત્તા તો તમે ખોટું વિચારો એની પણ સજા મળે. સેમ વિથ પોઝિટિવ.
તમે સારું વિચારો એનાથી પણ તમને પુણ્ય બંધાય. ખાલી સારું કરો ત્યારે નહીં. પણ કર્મ સત્તા બહુ સૂક્ષ્મ છે. રાજ સત્તા તો પકડાય તો સજા મળે, કરે તો બી નહીં, પકડાય ત્યારે સજા મળે. પણ કર્મ સત્તા તો પકડાય કે ન પકડાય, એકાંતમાં કે સમૂહમાં, એક સમય માટે કે એક કલાક માટે, તે જે ભાવ કર્યા એ બધાનું ફળ અવશ્ય મળે. ન મળે તો ભગવાન ખોટા, આવું બોલે એટલે નહીં થાય. આ અપર સિદ્ધાંત ત્રિકાલ અબાધિત કર્મ થિયરી છે. અફકોર્સ સૂક્ષ્મતાથી તમે પશ્ચાતાપ કરીને કપાવી શકો એ અલગ વાત, પણ સૂક્ષ્મ થોડા ટાઈમ માટે બી જે અશુભ કર્યું એ બધું જ વિઘ્નરૂપ આવશે. અને આપણે કઠોપનિષદમાં બી થોડું જોયું કે આ ફળ છે, હમણાં તને નહીં સમજાય, ફળ આવશે તારે તું ગમે તેટલું કરશે પણ એ તારે ભોગવવું. નહીં તો વર્ષો સુધી નરકમાં કેમ રહેતા હશે જી? તો ત્યારે તો એને થયું હશે ને કે મેં આવું પાપ નહીં કર્યું હોત તો સારું થાત, હવે સહન નથી થતું, એવું થતું હશે. શરીર જુદા પ્રકારનું વૈક્રિય એટલે બધું જ સહન કરી શકે, પણ મન સહન ન કરી શકે. લાખો કરોડો વર્ષ ત્રાહિમામ, કોઈ મારું રક્ષણ કરો, કોઈ મને બચાવો, પ્લીઝ હેલ્પ મી, એન્ડ નથિંગ યુ વિલ ગેટ ફોર મિલિયન્સ ઓફ યર્સ. પણ તે પરિણામ જ એવા કર્યા છે તો એનું ફળ તો તને મળશે જ. અહીંયા તો વાત એ નથી, વાત એ છે કે મુમુક્ષ જ્ઞાનનો અહંકાર એક એવા પ્રકારનો અહંકાર છે. જો આપણો ધંધા બંધા ન ચાલતા હોય ને કોઈ આપણે માનપાન ન આપતો હોય તો મારી પાસે એક બીજો ધંધો છે, શાસ્ત્રી બની જાઓ, પંડિત બની જાઓ. કારણ કે આ દુનિયામાં ધનવાન પણ જ્ઞાનવાન આગળ નમે છે. એક સુંદર લેક્ચર ઠોકી દેવાનું અને પેલાની આમ ચોટ લાગી જાય તો એ ગમે તેવો ધનવાન હોય નમસ્કાર કરશે. હજી તો મેં બરોડામાં અનાયાસે મારો તો વિષય ચાલતો હતો, એમાં આશા પારેખનો એક એક્ઝામ્પલ આપ્યો કે શી વોઝ આસ્ડ કે તમને આવતા જન્મમાં ક્યાં શું બનવું છે, એન્ડ શી કોન્ફિડન્ટલી રિપ્લાઇડ આશા પારેખ બનવું છે મારે, because I have lived my life so beautifully, so I want to repeat this life. અને ઈમેલ આવે છે આશા પારેખનો છે કે સાહેબના દર્શન જોઈએ. તો એને ફોન કર્યો તો એની સેક્રેટરી ઉપાડ્યો, પછી એને આપ્યો અને એની સાથે વાત કરી. હજી મેં વાત નથી કરી. અને એ તો બોલ્યા કે એક શોમાં હું આવી હતી, યુગ પુરુષના પણ મારું નામ દીધું હશે કે શું ખબર નહીં, ગુરુદેવ, કે ગુરુદેવે મને ઓળખી પણ નહીં. અને એકચ્યુઅલમાં મેં કીધું આ બેનને કશે જોયા છે, કશે જોયા. તો હવે એમની પણ એ જ થઈ હોય ને આપણે જુદા રૂપે જોઈ હોય. એટલે મેં પણ હવે આજુબાજુ કોઈ હતું નહીં, બધા સેવામાં હતા તે વખતે ઓપેરા હાઉસમાં જ્યારે શો હતો. આ બેનને કશે જોયા છે, બહુ ફેમિલિયર ફેસ લાગે, પણ કોણ છે એ આવે નહીં. તે એને બરાબર યાદ કે સાહેબે મને ઓળખી નહોતી, પણ મારે અમુક અંગત પ્રશ્ન પૂછવા, માર્ગદર્શન લેવું. હા સાહેબ, જો ઘરે પધારે તો ભગવાન આવ્યા એમ હું માનીશ. આવું ભાવ થયો છે. હવે સેક્રેટરી નક્કી કરશે મારે જવું ન જવું, ક્યાં જવું, ભૂપતિમાં બોલાવવા કે શું કરવું એ નક્કી કરશે. અમે તો હમણાં તો ધરમપુર જઈએ છે, આવ્યા પછી વાત. કહેવાનો મતલબ કે જ્ઞાનવાન આગળ ધનવાન પણ નમે. એટલે આવા જ્ઞાન જેમાં જાણકારી ભેગી કરવાની હોય ને થોડી વોમિટ કરવાની હોય, બહુ લેવાની હોય ને થોડી વોમિટ કરવાની હોય, અને એમાં તો આપણે કોઈ ભાવ નહોતા આપતા, એને બધા ભાવ આપવા લાગે. આ ધંધો સારો, એમાં પૈસા બહુ નહીં મળે પણ માન ચિક્કાર મળશે. કોઈ માનના ભૂખ્યા હોય તો દે કેન ટ્રાય ધીસ. સ્વાધ્યાયકાર બની જાઓ, 4-5 એવા પોઠિયાઓ બનાવી દો. હા, એ લોકો તાલી પાડ્યા જ કરે એટલે એને જોઈને પહેલાં પાછળના 5 પાડે, અને એના પછી પાછળ બીજા બિચારાને બિલકુલ તાલી પાડવા જેવું ન લાગે, પણ એને પણ ડાઉટ થાય કે હું સારું સમજો નહીં હોવું કહે. આજુબાજુવાળા આટલું કરે છે તો કંઈ દમવાળું હોવું જોઈએ. ચલ છોડો. બંને સાંભળે છે, બંને વાંચે છે, બંને સાંભળે છે, પણ એક માટે સાધ્ય છે, એક માટે સાધન છે.
જિજ્ઞાસુ માટે સાધ્ય છે, સંતોષ આવી જશે. વાવ, ઇટ વોઝ વન્ડરફુલ એન્ડ લાઇટનિંગ ડિસ્કોર્સ. દેટ્સ ઇટ. અને એક માટે કે નહીં, આ મારું સાધન છે, મારે તો પેલા વિકારથી છૂટવું છે. મને પેલું મોક્ષનું ખબર નથી અને આઈ એમ નોટ સો ઇન્ટરેસ્ટેડ ઓલ્સો. મને અત્યારે અહીં જ આ ભવમાં જ આ વિકારથી છુટકારો જોઈએ. એ પૂછે, સાંભળે, વાંચે, કંઈ બી કરે. જ્ઞાન આરાધના તો બંને કરશે, પણ એકની આરાધના કહેવાય છે, બીજાની પ્રવૃત્તિ કહેવાશે. જિજ્ઞાસુની સારી પ્રવૃત્તિ છે, પણ ખતરનાક બી બની શકે, એટલે હું પ્રવૃત્તિ જ બોલું છું. અને મુમુક્ષુ માટે એ જ્ઞાન આરાધના છે, કારણ કે એ ઉલ્લસિત વીર્ય જે જોઈએ. અંતરશોધનું લેક્ચર તમને ગમ્યું હતું કે નહીં? આખા વર્લ્ડમાં વખણાયું છે, એટલે કહું છું તમને ગમ્યું કે મારા વખાણ નથી કરતો, તમારા કરું છું. ગમ્યું કે નહીં? કયા 3 હતા? ઇન્ટ્રોસ્પેક્શન, મેડિટેશન. કેટલું મેડિટેશન કર્યું એના પછી? then you are just a jignasu. Such wonderful things you get, but you are yet a jignasu, which in this both has no value. આ બોધ પ્રમાણે એની કોઈ વેલ્યુ નથી. એ દૂરભવી હોય, અભવી હોય, હજી કરોડો જન્મ લેવાનો હોય, એમાં શું છે? જિજ્ઞાસુ બનવા માટે નથિંગ. મુમુક્ષુ જે તરવાનો કામી પ્રભુ કહે છે, એની વાત મારે કરવી છે. મહાત્મા બુદ્ધે એક વખત વિહાર કરતા હતા. એક માણસને તીર લાગ્યું ને એ પડી ગયો, અને આમ એટલું બધું બ્લીડિંગ થતું હતું કે ગમે ત્યારે બેહોશ થઈ જાય એવું હતું. લોકો પણ ભેગા થઈ ગયા બધા, અને ભેગા થઈને કીધું કે આપણે એમને બચાવવો છે. એટલે તીર કાઢવા માટે કોશિશ કરતા હતા. એટલી વારમાં 4-5 જણ બેડો ભરો. પહેલાં કોને માર્યું છે? કેમ માર્યું છે? કઈ દિશામાંથી એક્ઝેક્ટલી માર્યું છે? એનો જવાબ આપો. બુદ્ધ ત્યાંથી પસાર થતા થાય કે તમે તીર તો કાઢો, બચશે તો જવાબ આપશે બધા, બચશે જ નહીં તો શું જવાબ આપશે? આ પ્રસંગની એટલી ઊંડી અસર મહાત્મા બુદ્ધને થઈ કે એમને એમના સંઘમાં એવો નિયમ બનાવ્યો કે હું માત્ર પ્રયોજનભૂત પ્રશ્નોના જ ઉત્તર આપીશ, તમારા બધા પ્રશ્નના ઉત્તર નહીં આપું. તમારું જો મને પ્રયોજનભૂત ન લાગ્યું તો હું મૌનમાં રહીશ, વિપાસનામાં રહીશ. So what is now this prayojanbhut and what is that aprayojanbhut? It is very simple, talking about dhando, gadi, bangla, wedding, studies, what else? Politics, wars. All this is aprayojanbhut. અને આત્મા કે પરમાત્મા કે તત્વ ચર્ચા, all that is, whoever said that, I didn't. What you are going to do with this Atma Charcha, you tell me. Otherwise, all this is also aprayojanbhut. જો એક વચનામૃત જ એક એવો ગ્રંથ મળેલો, પહેલેથી છેલ્લે સુધી વિષય સેમ છે. વૈરાગ્ય ઉપશમની વાત તમને સ્ટાર્ટિંગમાં બી મળશે, વચમાં બી મળશે, અંતમાં બી. નેવર કૃપાળદેવ ફેટ કે હવે આ બધું તો સિમ્પલ વાત છે, હવે ઊંચી વાતો કરવાની, કારણ કે આ ઊંચી વાત જ લાગી છે. કેટલાકને થાય કે હવે અમે થોડું છે ને અહીંયા 5C ને 4P ને 3 એ જ બધું ચાલ્યા કરે ને આખો દિવસ. 2 વર્ષ કર્યું શું, કોઈને કયો લેટર આજે આવે છે? હા, આ બધી સિમ્પલ વાત. હવે દ્રવ્યનું, આત્માની વાત. પણ વૈરાગ્ય દેખાતો નથી, ઉપશમ દેખાતો નથી, એક પણ ઇન્ફોર્મેશન વર્ચ્યુ બન્યું નથી, ગુણ બન્યું નથી. તારે આ જ રિપીટ કરવું જોઈએ. ટિલ યુ ડોન્ટ પાસ યુ હેવ ટુ રિપીટ. બિકોઝ તું લાયક નથી. સિદ્ધાંત બોધ ગ્રહણ કરીને તું અતિશય નુકસાન કરવાનો છે. ઉપદેશ બોધ પરિણમ્યા વિના. અને અહીંયા તો કીધું કે ઉપદેશ બોધ પરિણમ્યો તો માત્ર 2 શબ્દ જાણે તો પણ મોક્ષના કામમાં આવે. તારે આટલું બધું કરવાનું આવવાનું જ નથી જો તું ગુણ વિકસાવે તો. અને ને તો દરરોજનો એક શાસ્ત્રનો અભ્યાસ કરે ને તો બી તારું કાંઈ થવાનું નથી. નવ પૂર્વવાળો અભાવી હોઈશ. નેવર એવર ગોઈંગ ટુ ગો ટુ મોક્ષ. યુ કેન નેવર યુઝ નેવર એવર, બટ જસ્ટ ટુ સ્ટ્રેસ. નેવર મીન્સ નોટ એવર.
But bhar mukha, never ever will he go to moksha. Let him read one shastra every day, let him sit for 10 hours in meditation every day, still he won't. Something else is required. તરવાનો કામી શબ્દ વાપરો છે પ્રભુએ. તો તરવાનો કામી એટલે એક્ઝેક્ટલી શું એ સમજવા માટે આપણે ઊંડા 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 ઉતરીએ છીએ. ગાડી, બંગલા, ધંધો, તત્વ ચર્ચા, not necessarily a positive word only. What you are going to do after તત્વ ચર્ચા? સ્વરૂપમાં જ રમવાના છો, આત્મભાવમાં રહેવાના છો, એ તમારું પ્રયોજન છે કે એક જુદા વિષયનું હવે આખો દિવસ હિસ્ટ્રી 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 ભણીને થાકી જાઓ તો તમે બાયોલોજી સ્ટાર્ટ કરો એવું. જેમ હમણાં તમે લોકો ભણો છો. એકચ્યુઅલી આઈ વોન્ટ ટુ ટેક વન ઉદ્ઘોષ બટ હવે ઇટ વોઝ નોટ પોસિબલ ધીસ વીક. ટિપ્સ ફોર બેટર સ્ટડીંગ ફોર એક્ઝામ્સ. ડુ યુ વોન્ટ ઇટ? આઈ કેન ટેક ઉદ્ઘોષ ઓન દેટ. પણ ભણવાનો રસ હોવો જોઈએ. ટિપ્સ તો હું આપું તમને, but I can't do anything more. That you have to develop. But the very fact you are going to London means you must be a lover of knowledge. Otherwise, I'll ruin your stay there. I've already told 2 fathers out of 3. First 3 months you give them money in excess. એટલે એ લોકોને ગુડ રેસ્ટોરન્ટ્સની ટેવ પડી જાય અને પછી કહેવાનું કે હવે તમારું ત્યાં ફોડજો, એક પાઈ નહીં મળે અહીંયાથી. I'll ruin your stay. I'll see to it કે તમારી પાસે પૈસા જ ન હોય એટલે બનવું જ પડે તમારે. If your fathers are devoted to me, you are going to have it. પણ ભણીને આવશો, excellent result આવશે. And that is your purpose, right? બસ આવું જ ધર્મ ક્ષેત્રે થાય છે. The purpose is different, the kriya is different. તો નથી જવું, તો નથી જવું. એ વેટરની નોકરી કરવા નથી જવું ત્યાં. ઓકે. મુક્ત કેમ થવાય? દુઃખ છે, દુઃખમાંથી હું છૂટી શકીશ અને દુઃખમાંથી હું કઈ રીતે છૂટું એ જ પ્રયોજનભૂત છે, બીજી કોઈ વાત નહીં. આ વિભાવમાંથી, આ વિકારમાંથી, આ ફ્લક્ચ્યુએશનમાંથી, આ મૂડ સ્વિંગ્સમાંથી, આમાંથી હું કઈ રીતે મુક્ત થઈ શકું? દેટ શુડ બી યોર, દેટ સફરિંગ શુડ બી યોર વિષય, નોટ નોલેજ. સફરિંગ, નોલેજ ઇઝ જસ્ટ અ સાધન. યોર પીડા, મારા પગમાં કાંટો વાગ્યો છે ને સખત પીડા કરે છે, મને બતાવો કે આ કાંટો કેવી રીતે કાઢું. સો ધીસ ઇઝ અ પ્રયોજનભૂત પ્રશ્ન એન્ડ નથિંગ એલ્સ. એટલે તમે ધાર્મિક ક્વેશ્ચન લેશો તો બી આઈ કેન ઇવેલ્યુએટ ઇટ એઝ અ પ્રયોજનભૂત. અને તો તમે કોઈ વાર સાંસારિક લઈ આવો અને હું જવાબ આપું, મને પ્રયોજનભૂત લાગે છે. સો માય ક્રાઇટેરિયા ઇઝ ડિફરન્ટ, યોર ક્રાઇટેરિયા. હવે મારી મૂંઝવણ સોલ્વ કરો. મેં આખી જિંદગી તમારી સોલ્વ કરી છે ને, હવે હમણાં મારી એક મૂંઝવણ છે એ સોલ્વ. તમે ઈમેલ લખો, પત્ર લખો. પત્ર તો હવે ચરનાર પિત્તનું બી આગળનું જે ગ્રુપ છે એ જ લખે છે, બાકી પત્ર કોઈ લખતું નથી. લેટર બોક્સમાં હવે બધા ઝાલા થવા લાગ્યા છે. સો ઈમેલ્સ, હા, હવે તમે ઈમેલ્સ લખો, મને અપ્રયોજનભૂત લાગે. What should I do? Either I answer or I don't answer. If I don't answer, you feel, હવે મને તમારામાં રસ જ નથી. I'm not interested in you. See, he didn't even reply. એ ના કહેતે તો હું નહીં કરતે, હા કહેતે તો હું કરતે. I was ready, but he didn't even reply. He is no more interested in me. તમારા અહંકારને ઠેસ લાગે if I don't answer. If I answer, I am deviating you from the right cause, right purpose. What should I do? કેમ આટલી મદદ મેં કરી, તમારે કરવાનો કોઈ ભાવ જ નહીં. What should I do? Don't answer? Thank you. So I don't answer doesn't mean that I don't love you. It doesn't mean I'm not interested in your program. But I am seeing you deviating. So you are wasting your time and my time. I can invest in better where I can get returns. You are a hopeless case. Because
You are only interested in your sansar vasana, taking help of dharmic kriya, dharmastan, vagere. But your lakshya is not clear. What lakshya I saw in Nemiji, so he might be having all the funny habits. I'm using a good word. But when he decides, nothing. So many times, from 2008 to maybe last month, I've asked, checked, કે આવો વિચાર આવે છે, આવો વિકલ્પ આવે છે, આવો વિકાર છે, આવો છે. But I don't see. So it is, are you clear? Just don't imitate others, because it won't work. You will only make your life a hell, nothing else. બરાબર છે? સો તમારો પ્રશ્ન રાઈટ છે કે નહીં એના માટે 2 ટેસ્ટ છે. એક, what are you going to do with the answer? Then ask. First say. And second, સમજો આનું કોઈ ચાર્જ રાખ્યો હોય તો તમે દાવ પર લગાવવા તૈયાર છો? લાઈક 3 ઉપવાસ કરીને પૂછો આવો, 3 ચોવ્યાર ઉપવાસ કરી અને પૂછો આવો કે અમે આ ઘરમાં રહીએ કે આ ઘરમાં, તો આર યુ રેડી? કે ના ના અમે ડિસાઈડ કરી દઈશું, કાંઈ આટલું સરસ ગાર્ડન છે, આ છે, અમે ડિસાઈડ કરી દઈશું. હું કહું 15 ઉપવાસ કરો તો હું જવાબ આપીશ. આર યુ રેડી? કે તમને એમ લાગે કે આટલું બધું દાવ પર નાખવા જરૂર નથી. સમટાઈમ્સ નાવ આઈ મીટ પીપલ ફ્રોમ 11:30 to 1 and evening also I meet for 1 hour. Sometimes half an hour, sometimes 1 hour. તો કેટલાક તો 11:30 ઊભા હોય, એકમાં 5 કમેન્ટ લોકોને નંબર લાગે અને 4 મિનિટ મળે. તો આ બધા કે આપણે શેડ્સ બનાવ્યા કે નહીં, થોડી તપસ્યા કરવા દો. જે નકામા હશે ને એ તડકામાંથી નીકળી જશે. વરસાદમાં બી શેડ નહીં નાખાવ, બી ના થાવ. એમાં શું આટલો ઇમ્પોર્ટન્ટ પ્રયોજનભૂત ક્વેશ્ચન છે મેન? તમને એમ થાય કે ના ના હવે કાંઈ નહીં, હવે કાલે ટ્રાય કરશું, નહીં તો આપણા વિવેકથી જવાબ લઈ લેશું, પણ આપણે ભીના નથી થવું, તડકામાં મરવું નથી. તો તારો હતો જ નહીં રાઈટ ક્વેશ્ચન. 2 ફ્રેન્ડ્સ હતા, તો એક સંત પધાર્યા તો એની પાસે ગયા કે હું જૈન છું, આ વૈષ્ણવ છે, સો વોટ? અને સંતનો તો કોઈ ધર્મ જ નથી, એ તો આત્મામાં છે. તો કે અમે બેસ્ટ ફ્રેન્ડ્સ છે, પણ અમારે બહુ મોટી ચર્ચાનો એનો અંત જ નથી આવતો, એનું સમાધાન હવે આપ કરી આપ. સંતે પૂછ્યું શું ઇસ્યુ છે? તો કે પેલો જૈન છે ને એમ કહે છે કે ઈશ્વરે આ જગત નથી બનાવ્યું. પેલો વૈષ્ણવ કહે છે કે ઈશ્વરે આ જગત રચ્યું છે, અને પછી એનો આખો પ્રોસેસ ને યુગ ને બધી આજે વાત કરી ને એવી. તો સાચું શું છે? So simple, even you people can answer, right? You have done Atma Siddhi, so you can answer. Pela Santa didn't answer. Because he is not a jignasu. He is not even a mumukshu, he is mukta. Sant. So સંતે કીધું આ જવાબનું તમે શું કરશો? આ પ્રશ્નનો હું જવાબ આપીશ. And I know it. એનું તમે શું કરશો? તો કેમ કરવાનું કંઈ નથી, પણ જસ્ટ જાણવું છે. Then I don't want to answer. Because ઈશ્વરે જગત રચ્યું છે એટલે તો ઈશ્વરની ભક્તિ નથી કરવાની. ઈશ્વરે જગત રચ્યું છે એટલે તો ઈશ્વરની ભક્તિ નથી કરવાની. અને ઈશ્વરે જગત રચ્યું ન હોય તો બી શું ફરક પડે છે? કારણ કે જગત રચનાના કારણે ઈશ્વરને નથી ભજતા. તો ઈશ્વરને ભજવાનું છે કેમ એ નક્કી કરો તો એને જગત રચ્યું છે કે નથી રચ્યું becomes insignificant. તો 2-4 પ્રશ્ન છે ને જાતે જ પૂછવાનું, એમ કે આનું શું કરશે તું? આ કે કંઈ નહીં કરવાનું હોય તો કે પછી ત્યાં રહીશ તો રહે ને, તો પૂછે જ કેમ? આર યુ ગેટિંગ ઇટ? સાર્થક પ્રશ્ન જે જીવન બદલી નાખે, ક્રાંતિ કરે, રૂપાંતરણનો ઈશારો આપે. મુમુક્ષુ એવું જ પૂછે, જિજ્ઞાસુ કંઈ બી પૂછશે, મુમુક્ષુ આવું. મૂળભૂત ફરક એ છે કે એકને ખણજ આવે છે એટલે, એકને જીવનમાં પીડા છે એટલે પૂછે છે. જે પીડાયો છે વિભાવ ને વિકારોથી એ પૂછે છે તો એ ધાર્મિક બને છે. અને જે ખાજ આવે છે એમને શું હશે?
કેમ હશે? એ દાર્શનિક બને છે, ફિલોસોફર બને છે. નથી. જિજ્ઞાસુને બીજું કોઈ એને તર્કસંગત તર્કબદ્ધ રજૂઆત જોઈએ. વેરી ગુડ, વેરી ગુડ. શું મને જુદું જુદું ફ્લેવર મળી છે બરોડામાં ફર્સ્ટ ડે. હવે હું ગ્રીન રૂમમાં કોઈને આપતો જ નથી અપોઇન્ટમેન્ટ. આઈ એમ ટાયર્ડ નાઉ. એટલે સ્ટેજ ઉપર જ બેસું, તિરુપતિની જેમ લાઈન ચાલુ હોય. યુ કાન્ટ હોલ્ટ ઓલ્સો. બસ આમ દેટ્સ ઇટ. એમાં મારી આંખ કોઈને ગોતે તો હું નેમીને કહું કે આને સ્પેશિયલ ટાઈમ આપ. એને કે 10:15 વાગે આ જગ્યા પર આવે. યુ કેન નોટ એક્સપેક્ટ ફ્રોમ. યુ હેવ ટુ જસ્ટ પાસ બાય. I don't have so much ayushya and so much energy to waste on anyone. પણ શું એ લોકો એક એક જણ વખાણ કરે? બરોડાનું તો અનોખું હતું. એક્સલન્ટ પ્રવચન. અચ્છા, એક્સલન્ટ. બીજું કે વેરી પ્રેક્ટિકલ. અચ્છા, યુ રેડ માય માઇન્ડ. અચ્છા, જુદું જુદું જુદું. તમને જોઈએ છે તર્કસંગત રજૂઆત, દ્રષ્ટાંત દલીલોથી ભરેલું મસાલો. મુમુક્ષુને આ બધામાં આ હોય તો બી શું, આ ન હોય એનો આ પ્રયોજન નથી. સેન્ટ્રલ મેસેજ, મારી આ વિકારની પીડામાંથી મુક્ત થવા માટે મને શું મળ્યું. આઈ ડોન્ટ વોન્ટ ટુ ઇવન રિમેમ્બર ધ દ્રષ્ટાંત. દે વર સો નાઇસ, કન્વિન્સિંગ, બટ કન્વિન્સ થયા પછી જે કન્વિક્શન હોવું જોઈએ પેલા જોકનું ના હોવું જોઈએ. જે તમે કહો કે મને શું ગમ્યું તો કે મને પહેલી વાત બહુ ગમી, પેલું ભોપાલ જતા હતા ને ઇન્દોર ગયા. બટ દેટ વોઝ નોટ માય મેસેજ. માય મેસેજ વોઝ you are not clear about the direction and you want to take a decision, you are 120% going to repent. Don't. In fact, try to see your inner face. એ જવાબ આપી દેશે તમને. You are running away from your inner self. That is why you are confused. સંતોષાઈ જાય છે. તર્કબદ્ધ રજૂઆત હોય તો જિજ્ઞાસુ ઇઝ લાઈક વેરી હેપી, વન્ડરફુલ ઓરેટર, વેરી ગુડ. શું જ્ઞાન છે! એક એક ચીજ આમાં મેથેમેટિક્સની જેમ આવતી જાય. But you know, Tark is good, but Mumukshu has not come for Tarka Siddhi. He has come for Atma Siddhi. So, એ કંઈ તર્કનો વિરોધ નથી કરતો, પણ તર્કના વખાણ કરવા જેવું બી લાગતું નથી. આત્મસિદ્ધિનું શું મેટર મને મળ્યું? કારણ કે તર્ક કંઈક પતિવ્રતા સ્ત્રી નથી. તર્કનું તો કોઈ પક્ષ જ નથી. જે બાય કરે એનું, જે ખરીદે વેશ્યા એની, જે ખરીદે વકીલ એનું. વેશ્યા શરીર વેચે, વકીલ બુદ્ધિ વેચે, પણ એનો કોઈ પક્ષ નથી હોતો. જે ખરીદે એના પક્ષમાં એ હોય છે. પણ તર્ક એક્ઝેક્ટલી સેમ છે. Maybe sometime I have told you about Dr. Hari Singh Gaur, સાગરના. બહુ મોટા વકીલ હતા અને કોઈ પણ ચીજ એ ધારે તે સિદ્ધ કરી શકે એવી એમની પ્રખ્યાતિ. એક જ દુર્ગુણ હતો એમનામાં, ભૂલકના બહુ હતા. સો ઈ કેપ્ટ એન અસિસ્ટન્ટ વિથ એમ. એક અસિસ્ટન્ટ હોય તો એ યાદ કરાવ્યા. એક વખત કોર્ટમાં જવાનું હતું, એટલે ઓલવેઝ પ્રથા એવી રહેતી કે રસ્તામાં એ બ્રીફ કરી લે કે હવે આનો કેસ છે આજે અને આ સિદ્ધ કરવાનો છે, આ કેસ છે આ સિદ્ધ કરવાનો છે. હવે એક દિવસ કોર્ટ જવા માટે નીકળ્યા અને પેલાને લૂઝ મોશન્સ થઈ ગયા એના અસિસ્ટન્ટ. તો આજે હું નહીં આવી શકું. કોર્ટમાં ગયા, ધડા એક તર્ક પછી બીજો તર્ક પછી ત્રીજી, એવી તર્કબદ્ધ રજૂઆત. જજ ચકિત. જજ ખાલી નહીં, વિપક્ષનો વકીલ બી ચકિત, બિકોઝ એને જે પ્રૂવ કરવાનું હતું ને દેટ હી વોઝ પ્રૂવિંગ. અને પેલો બી ચકિત કે મને આવા તર્કો જ સૂઝ્યા નહોતા, શું અમને તર્ક સૂઝે છે. એટલી આ ન્યૂઝ પહોંચ્યા પહેલાં અસિસ્ટન્ટે બિચારો ભાગતો ડાયપર પહેરીને આવ્યો. વેરી ઇટ વોઝ ધ નીડ ઓફ ધી હાર્ટ. તો આવ્યો અને કે અરે તમારે આમ સિદ્ધ કરવાનું છે, આમ નહીં. કે એમ? ઊભા થયા. માય લોર્ડ, હજી આપણું પેલું બ્રિટિશનું ચાલે. માય લોર્ડ,
હું અત્યાર સુધી જે બોલ્યું એવું જો મારા વિપક્ષના વકીલ બોલે તો મારે એમ કહેવું છે એમ કરીને આખું એને ખંડન કર્યું. જે એમને સિદ્ધ કર્યું તે જ ખંડન કર્યું. સો વોટ ઇઝ તર્ક? 2 મિનિટની મજાક છે, બાકી કાંઈ નથી. એન્ડ વોટ ઇઝ દ્રષ્ટાંત? પિક અપ સમથિંગ ડીપર ફોર યોર ટ્રાન્સફોર્મેશન. આ તો સિદ્ધ કરવા માટે કે તમને એકદમ હમણાં જ જ્ઞાન તમારું પ્રતીતિમાં બદલાઈ જાય એટલે એક રજૂઆત છે. અને રજૂઆત મૌલિક હોય, નૂતન હોય, નવી હોય, વાત બરાબર છે. પરંતુ ઇફ યુ ડોન્ટ, પણ સેન્ટ્રલ મેસેજ કેવી રીતે યાદ રહે? અમને એનો ઇન્ટરેસ્ટ જ નથી. હું તો વારંવાર પૂછું, તમે બોલો કે આજનું મને બહુ સત્સંગ ગમ્યો. શું ગમ્યું? મારા વખાણ સાંભળવા નહીં, મને ખબર પડે તું કેવો છે. તો કે મને હરિસિંહ ગૌડનું બહુ ગમ્યું. સો વોટ, દેટ ઇઝ નોટ ધ સબ્જેક્ટ મેટર ઓફ ટુડેઝ સત્સંગ. તર્ક ઉપર નહોતું આજનું સત્સંગ, તરવાના કામી ઉપર સત્સંગ હતો. એટલે મને ખબર પડી જાય કે આ નકામો છે. એ જો આજ્ઞા લેતો એને નાચ પાડવાની, કશે આવતો નહીં મારી સાથે. આજ્ઞા લેતો, આજ્ઞા બી ના આવે તો જુદી વાત છે. અને મારું હૃદય ઉછળી ઉછળીને જે બોલતું હોય એ વાત તય કરી હોય તો બધું આ વખતે આવજો ને. 6 અઠવાડિયાની છે, 9 દિવસમાં થાકી. અમને અમદાવાદનો જેટ લેગ લાગે છે. બોલ, તો દરરોજ ત્યાં 2 વાગતા 1:30 વાગ્યા સુધી તો નેમી કામ કરતું હોય. હું તો મુમુક્ષો સાથે બેઠો, હું ભજન કરતો હું તો એને તો કોન્સ્ટન્ટ 1:30 પોણા 2 સુધી એવરી ડે, ઓલ 9 days, ઓલ 9 days. તો આવીને જે ઠૂમ થઈ ગયા, પોણા 5 ઉઠ્યો બપોર. મેં તો આવું તો આપણે અમેરિકાથી આવીએ ત્યારે ટાઈમે સૂઈએ. એટલે અમદાવાદનો જેટ લેગ લાગે તો મને યુએસથી આવીશ ત્યારે ભગવાન જાણે શું હશે. પણ આ વખતે તો થશે, કારણ કે આ વખતે તો જવું પડશે બધે. 17 જગ્યાએ તો જવાના છે યુએસમાં, 17 પ્લેસીસ. સોમ મંગળવારે વેપાર આવી જશે. વાત એ છે કે તને ઉત્સુકતા શેની છે? તર્કબદ્ધ રજૂઆત અને ફાઇન ફેન્ટાસ્ટિક દ્રષ્ટાંતો, કે તને સ્પિરિચ્યુઅલ મેપ જોઈએ છે? વોટ શુડ બી માય ફર્સ્ટ સ્ટેપ? હાઉ શુડ આઈ મૂવ અહેડ? What is the criteria by which I can check whether I am going deeper or not? Just because you are sitting for 6 hours in meditation, you are not considered ahead. So what are the points which I need to check? What do I need to check? આ બધું એક સ્પિરિચ્યુઅલ મેપ તને જોઈએ છે? બિકોઝ સંતોના દુનિયામાં તો કોઈ તારી ક્રિયાથી ઇવેલ્યુએટ થવાનું જ નથી, તારા ગુણોથી ઇવેલ્યુએશન થવાનું છે. એટલે ઇફ યુ આર બિઝી 24 hours ઓલ્સો એન્ડ ડન ઓલ ધ સત્સંગ, તું ન આવ્યો હોત તો તને વધારે લાભ થાત. આવું જ્ઞાનીને બોલવું ના. કૃપાળુદેવ તો બહુ સ્ટ્રિક્ટ હતા આ બાબતમાં. એક જણાએ મને પૂછ્યું, હે કૃપાળુદેવ કેવા લાગતા હતા? ચિત્રપટમાં જેટલા સિરિયસ છે એવા લાગતા. મેં તો અરે એવું ચહેરો કે તમે મેસ્મરાઇઝ જ થઈ જાઓ. બોલે કે ના બોલે તમને હટવાનું જ મન ન થાય. પછી મેં અડધો કલાક સુધી વાત કરી, પણ મેં કીધું ઇન હિઝ ફંડામેન્ટલ્સ હી વોઝ વેરી સ્ટ્રિક્ટ. ઇફ હી થોટ યુ આર ધ રોંગ પર્સન હિયર, હી વુડ સે જસ્ટ ગેટ આઉટ. બિલકુલ એ જ એમની કરુણા. પછી તું સેવામાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પર્સન હોય કે બધું હોય, હી વુડ સે જસ્ટ લીવ બિફોર આફ્ટરનૂન. આઈ ડોન્ટ વોન્ટ ટુ સી યોર ફેસ. મીન્સ બિફોર આફ્ટરનૂન યુ નીડ ટુ લીવ. એ બોલવામાં એમને આટલી ખચકડ નહોતી થતી. બિકોઝ હી વોઝ વેરી ફોકસ્ડ એન્ડ હી વોન્ટેડ ફોકસ પીપલ અરાઉન્ડ હિમ. He didn't want thousands of people, he wanted focused people. So when it comes to spirituality, you would shiver in front of him. But when it comes to love, you will just remembering him is like falling in love. What? મુમુક્ષુ તો એ વિચારશે કે what did I do with the last information? હવે હું સત્સંગની ઇન્ફોર્મેશન કહું છું. વોટ ડીડ આઈ ડુ વિથ ધ લાસ્ટ ઇન્ફોર્મેશન? લાસ્ટ સત્સંગનું તે શું કર્યું જીવનમાં? અધરવાઇઝ આઈ એમ નોટ એલિજિબલ ટુ ગો ફોર ધ નેક્સ્ટ.
જિજ્ઞાસુને આ બધો પ્રોબ્લેમ નથી, એને તો સંગ્રહ અને થોડું આગળ જાય તો પ્રદર્શનની વૃત્તિ છે. કેટલાક મહાસતીજીઓમાં આવે સત્સંગમાં નોન સ્ટોપ લખતા હોય તો આપણે ગમે એ સેન્સમાં કે એમને કેટલી આ વિષયમાં રુચિ છે કે નોન સ્ટોપ લખે. એમ નહીં મારું છે એટલે નહીં, પણ એમને લખવાની ભાવના થાય. એ બધું કેટલું બધું અભ્યાસ જ્ઞાન અભ્યાસ કરતા હોય તો પણ આવો. પછી હું એમને એકાંતમાં વંદન કરવા જાઉં ને પૂછું કે આપને હું જોતો હતો કે લખતો, તો કે હા અમને પ્રવચનમાં આ દ્રષ્ટાંત તો કામ લાગે ને. નાવ યુ ટેલ મી કે ભલે દીક્ષા પર્યાયમાં હોય પણ એ જિજ્ઞાસુ છે કે મુમુક્ષુ છે? સાંભળવાનું કારણ શું? અમને તો કઈ અમને અમદાવાદમાં તો કે હું તો રેગ્યુલર. મેં તો ગુડ, તમારે આત્મ સાક્ષાત્કાર કરવો હશે એટલે તમે તો કે હા, અને હું મોટિવેશનલ સ્પીકર પણ છું એટલે મને બહુ કામ લાગે છે સત્સંગ. આઈ ડોન્ટ માઇન્ડ, મારું કંઈ છે નહીં આમાં જે, પરંતુ હેતુ તારો શું છે એ જો. આટલી બધી મહેનત કરે છે સાંભળવાની, વાંચવાની, લખવાની, યાદ રાખવાની, બોલવાની, પણ આ બધી મહેનતનો હેતુ આત્મ સાક્ષાત્કાર નથી. શું થાય? ડોન્ટ યુ થિંક આ એક જાતનું નશો છે? સાંભળ્યા કરવું બી આમ દારૂનો એક નશો હોય એમ આ પણ એક નશો છે. ગ્રામોફોનની જેમ કે પેલું સીડીની જેમ બધું રેકોર્ડ કરવાનું સ્મૃતિમાં અને પછી વાગોલવાનું, પણ નથિંગ ટચીસ. આવી જ્ઞાનીની વાણી ગ્રામોફોન બોલતી હોય પણ નથિંગ, કોઈ ભક્તિ જાગે નથી. અરે જેમ જેમ જ્ઞાન વધે તેમ તેમ નમ્રતા વધવી જોઈએ. અક્કડતા નહીં, નમ્રતા. એક વૃક્ષ ઉપર બી ડાળ હોય ને ડાળ ઉપર કેરી હોય ને કેરી જ્યારે પાકે ત્યારે ડાળ નમે કે અક્કડ થાય? તો આમ સદ્ગુણોની સુગંધ આવી જોઈએ અને મુક્તિનો ફલ પ્રગટવું જોઈએ. સા વિદ્યા વિમુક્તે, તે વિદ્યા છે જે તને મુક્તિ આપે. એવું કંઈ ન થાય જો બાપ ભાવથી આત્મભાવમાં ન જવાય, દાસ ભાવથી આત્મભાવમાં જવાય. આ મને બહુ નાનપણમાં સમજાવ્યું. બાપ ભાવથી નહીં, અહંકારથી ને અક્કડતાથી નહીં, દાસ ભાવ હશે તો એમાંથી આત્મભાવમાં જવું બહુ સહેલું છે. અને નમ્રતા વિના તારી પાસે મેરુ જેવા ગુણો હશે તો બધું જ વ્યર્થ છે. ઝીરો. શબ્દનો માલિક બનશે, તર્કોનો શૃંગાર કરશે, દ્રષ્ટાંતનો મસાલો હશે. આમ એટલા દ્રષ્ટાંત તારી પાસે હશે કે યુ કેન સ્પ્રિંકલ સમ મસાલા એન્ડ મેક ઇટ ચટપટું. શબ્દનો માલિક બની જશે, એટલો હોશિયાર બનશે કે વિવાદમાં તું જ જીતશે પણ કામની ચીજ નહીં થાય. મુક્તિનું ફળ નહીં, સમાધિની સુગંધ નહીં, સદગુણો રૂપી ફૂલ નહીં તારા આત્મામાં, બધું જ વ્યર્થ. જે મુમુક્ષુ છે એને તો જ્ઞાનીના વચનો સાંભળીને, જેમ અહીંયા કીધું, ઝેર જાણે તો ઝેર ન પીએ. ક્રોધ આગ રૂપ એને ભાસવું જોઈએ. ટૂંકમાં જાણકારી પ્રતીતિમાં બદલાવી જોઈએ. અહીંયા સમ્યક દર્શનની વાત કરી, પ્રતીતિમાં બદલાવવું જોઈએ. એને બરાબર એ પોતાના ભાવોનું અવલોકન કરે અને એક્ઝેક્ટલી ધુમાડો કેવી રીતે શરૂ થાય છે અને કેવી રીતે વધે છે એ એના અવેરનેસમાં હોય. અને એના કારણે એ એક્ઝેક્ટલી આ એક વિચારથી આમથી ખરાબ વિચાર આવ્યો, એનાથી એના કરતાં ખરાબ વિચાર આવ્યો, એના કારણે ઇમોશનલ લેવલ આવી થઈ. આ આખો ડ્રામા એની સામે ચાલે એટલે એની કશાયની માત્રા અને કશાયની તીવ્રતા બંને ઘટતી જાય. જે જિજ્ઞાસુ ખાલી બોલી શકે પણ એના કશાયમાં કોઈ ફેર નહીં પડે. કશાય શક્તિ મેં તો કીધેલું વડોદરામાં કે કશાય જુદું ને કશાય પ્રવૃત્તિ જુદું ને કશાય શક્તિ જુદી. કશાય શક્તિ એટલે પ્રસંગ પૂરા થયા પછી કેટલો ટાઈમ એનો વિચાર આવે છે. કશાય શક્તિ અમદાવાદમાં કીધેલું, સોરી, કશાય શક્તિ. કશાય પ્રવૃત્તિ તારી 5 મિનિટની હોય
પણ તારી કશાય શક્તિ તીવ્ર છે એટલે જ્ઞાની કહે છે કે આ હલુકર્મી જીવ નથી. પણ પહેલો તો કલાક ક્રોધ કરે છે, હું તો ખાલી 5 મિનિટ કરું છું, તો બી તારી કશાય શક્તિ વધારે છે, એ તું જ્ઞાનીની નિકટ નહીં આવીશ. દશા ન એવી જ્યાં સુધી જીવ લહે નહીં, જો મોક્ષ માર્ગ પામે નહીં, મટે નંતર. આવે જ્યાં એવી દશા સદગુરુ બોધ સોય. સદગુરુ બોધની પહેલા દશાની વાત ભગવાને કરી. આવી દશા હશે તો અમૃત વર્ષા બી સાવ નકામી જશે, મરતા તું કોરો ને કોરો મરશે, જાણે કોઈ સત્પુરુષનો યોગ જ થયો નથી. અને આવે જ્યાં એવી દશા સદગુરુ બોધ સોહાય. તો શું? તે બોધે સુવિચારનાર. સુવિચારનાનું ફલ તો નિર્વાણ છે. એના પછીની ગાથામાં કે પામે પદ નિર્વાણ. બહુ મહત્વનું છે કે દ્રષ્ટિ પોતાની જોઈએ, ઈચ્છાઓની આહુતિ આપવા તૈયાર હોવો જોઈએ. ઈચ્છાઓ પોષવી છે અને એમને ઈચ્છાઓની આહુતિ, સેક્રિફાઈસ, બધું દાવ પર લગાવવા માટે તૈયાર હોવો જોઈએ. જીવન એ યજ્ઞ બન. એક વૃદ્ધ માણસ હતો અને એની આંખનો કંઈક ઇસ્યુ હતો, અંધાપો જેવું જ હતું. ડૉક્ટર પાસે ગયો હતો કે સર્જરીથી કોઈ સારું થઈ શકે, 3 મહિનાનો આરામ કરવો પડશે ને ખર્ચ જરા મોટો છે આ સર્જરી. તો કે મારે કંઈ જરૂર નથી, મારા ઘરે મારી વાઈફ છે, 8 છોકરાઓ છે, મારવાડીઓ છે, 8 છોકરા અને એની 8 વાઈફ, અને બધા પાસે 2 આંખો છે. કેટલી આંખો છે ઘરે? 24 કોને કીધું? 34. વાઈફની 2, 8 છોકરાની, 8 વહુની, એક પણ કાણી નહોતી. તો કે મારે કઈ સર્જરી જોઈએ તો મારા ઘરે તો 34 આંખો છે, એનાથી હું ચલાવી લઈશ. ફાઈન. એક દિવસ ઘરમાં આગ લાગી તો 34 આંખો 34 પગને લઈને બહાર ભાગી ગઈ. બહાર ગયા પછી બાપુજી ક્યાં છે, બાપુજી ક્યાં છે, ત્યાં શું બાપુજી બળી ગયા. જો આ માર્ગમાં સ્વયંની દ્રષ્ટિ જોઈએ અને સ્વયંની ગતિ જોઈએ. દ્રષ્ટિ બી સ્વયંની અને ગતિ બી. હા, કોઈ વાર તમે અંધારા રસ્તા પર જતા હો અને કોઈ ગાડી પાસ થતી હોય ને એની લાઇટ્સ, હેડલાઇટ્સ કહેવાય, શું કહેવાય, હા, એ ઓન હોય તો એમાં થોડો માર્ગ દેખાય. પણ જેવી એ ગાડી પસાર થઈ જાય ને પછી પાછું ના, વધારે અંધારું. એકવાર લાઇટ હોય ને જાય પછી અંધકાર બી વધી જાય એવું બને. એટલે જ્ઞાનીના સંગમાં હોય ત્યારે એ પ્રભાવમાં એવી સમાધિ હોય અને એવી પ્રતીતિ વર્તે કે સંસાર એંઠવત જ છે, સ્વપ્નવત જ છે. અને આત્મજ્ઞાન અમે બરોડામાં નક્કી કર્યું છે, દુબઈમાં નક્કી કર્યું હતું કે થેન્ક યુ નહીં બોલવાનું. થેન્ક યુ બોલવું હોય તો 1 કલાક વધારે સેવા કરવાની. તો હવે ત્યાં કોઈ આવતું જ નથી થેન્ક યુ. એમ કે અમે એમ પાછું કન્વે તો કરવું હોય થેન્ક યુ, એટલે કે વિલ બી ડુઈંગ 3 hours ઓફ સેવા. મિનિંગ થેન્ક યુ, થેન્ક યુ, થેન્ક યુ. એવી રીતે અમે અહીંયા નક્કી કર્યું છે બરોડામાં કે દરરોજ મેન્ટલ અલાર્મ સેટ કરવાનો કે આજનો દિવસ આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે છે. આજનો દિવસ બીજા બધા કમિટમેન્ટ્સ પૂરા કરવા માટે નથી. એની સાથે થાય તો તું કરજે, પણ આજનો દિવસ જેમ ઘડિયાળમાં એ કરે, એવરી ડે આમ મેન્ટલ ક્લોકમાં એ સેટ કર. બિકોઝ આયુષ્ય પૂરું થતું જાય છે ને. યુ સી પીપલ ઓફ ઓલ્ડ એજ, they can't hear, they go off to sleep, they can't even keep themselves erect for 1.5 hours. થોડું વધારે કરીશ તો બહેનો ચૈત્યવંદન કરવા બેસી જશે. વેરી સૂન યુ વિલ બી ઓન ધ ચેર, વેરી સૂન યુ વિલ સે કે ઘરે જ હવે જોઈ લેશું અમે, શાંતિથી જરા જોવાશે. વેરી સૂન યુ વિલ બી સ્લીપિંગ ઇન ધ હોલ સત્સંગ. શક્તિ ઇન્દ્રિયની, શરીરની ક્ષીણ થતી જાય છે. અત્યારના કંઈ જોગિંગનું સ્ટાર્ટ કરાવો ને તો મને લાગે 2-5 સિવાય બધા ધૂફું થઈ જશે. એટલી બી શક્તિ રહી નથી. સરવાર પિત્તોની આંખે કેટલા સરવાર પિત્તો પાછા ચેર પર આવી ગયા છે. અને પાછો કે મેં 3 કિલો ઘટાડ્યું છે એમ કે પાછો 3 કિલો ઘટાડે એ તો ટટાર નીચે બેસી શકે, તો 3 કિલો ઘટાડીને ચેર પર બેઠો છે.
આપણામાં કંઈ એવું નથી કે સર્વાર્પિત શરણાર્પિત બને, શરણાર્પિત પ્રેમાર્પ. તો એ લોકોને ખબર, એ લોકોને છે ને પેલું દેવતાઈ સ્ટેટસ મળેલું છે, 32 વર્ષનો યુવાન. તો હવે કંઈક એ લઈ આવજો કે જેમાં એ લોકોનું એવરી 2 years નેમ બદલાય ગ્રુપનું. તો ભાન પડશે કે હવે તમે ચરણાર્પિત બી ક્રોસ કરી ગયા છો, હવે અહીંયા પછી કોઈ ગ્રુપ જ નથી, એ તમે ગ્રુપની બહાર. ત્યારે ખબર પડે કે હવે ગમે ત્યારે યમરાજનો કોલ આવશે. નોટ અન્ડરસ્ટેન્ડિંગ, નોટ રિયલાઇઝિંગ. એટલે ગુરુના વચનમાં, ગુરુના ઓરાના, ગુરુના પ્રભાવમાં થોડી દ્રષ્ટિ ઉગાડ થાય એ સારી વાત છે, પણ સ્વયંની દ્રષ્ટિ જોઈશે, દ્રષ્ટિ પરિવર્તન. કે ગુરુની પ્રત્યક્ષ હાજરી ન હોય ત્યારે બી તમને સંસાર અસારભૂત જ લાગવા જોઈએ. સડનલી અસારભૂતનું સારભૂત ન થઈ જાય. તમારી એક્ટિવિટી જે પણ હોય, પણ તમારી દ્રષ્ટિમાં ફેર ના પડવો જોઈએ. તમે એલિવેશનના નામે એટલા ઉલ્લસિત થાવ કે ગુરુની હાજરીમાં શું એલિવેશન થયું, પણ મને એલિવેશન નહીં જોઈએ, મને સ્ટેડીનેસ જોઈએ. કે ઇફ યુ આર એલિવેટેડ દેન સ્ટે એલિવેટેડ. નહીતર મને કહું પણ નહીં, કારણ કે મને એની કિંમત બી નથી. બિકોઝ ઇટ ઇઝ અ વેરી નેચરલ થિંગ કે એસી આગળ હો તો ઠંડુ જ લાગવાનું હવા, પણ તમારી આખી રૂમ ઠંડી હોવી જોઈએ, તમારું દ્રષ્ટિ પરિવર્તન હોવું જોઈએ. એટલે ખાલી જાણકારી પણ નહીં, જો જાણતે હો વો માનતે હો. મીન્સ આર યુ ફિલિંગ દેટ ક્રોધ આગ છે, તો ક્રોધ વખતે જેમ એસિડિટી વખતે ખાટું ખાટું કે વોટ એવર ડિસ્કમ્ફર્ટ 5 જાતના પિત્ત હોય છે, એટલે ખાટું, તીખું, કડવું, સો વોટ એવર. તો એ જે ફીલ કરો એવું ક્રોધ વખતે આર યુ ફિલિંગ કે ખાલી બુદ્ધિ કે પેલું પોપટ કે ક્રોધ નહીં, ક્રોધ સારો નહીં, પોપટની જેમ બોલું છું, તો વોટ એલ્સ? યુ આર નોટ ફિલિંગ સમથિંગ રોંગ ઇઝ હેપનિંગ ટુ યુ. લો પ્રેશર કે હાઈ પ્રેશર થઈ જાય તો યુ ફીલ, લો શુગર કે હાઈ શુગર થાય તો યુ ફીલ કે મને બેહોશ થઈ જઈશું. એક જણ અમે કોબામાં ભક્તિ કરતા હતા અને એક જણ ડોલા ચડાવે, બચી ગયા, મૃત્યુ પામ્યા, પણ કોઈ વાર રામ રમી ગયા હોય તો વોટ એવર લો શુગર હશે કે કાંઈ બી એવું થયું હશે, પણ બધું ક્યોર થઈને પછી હી ફેલ ઓફ ધ ચેર એન્ડ એવરીબડી વોઝ બિઝી. બટ આઈ ડિડન્ટ નો અબાઉટ ઇટ ટિલ ધી એન્ડ ઓફ ભક્તિ. મને તો પછી કહેવામાં આવ્યું તો એકદમ ઠરી ગયો હતો, પણ પાછળથી કીધું કે આમ થયેલું, આમ તો નેમીએ કીધું. વોટ આઈ વોન્ટ ટુ સે કે દ્રષ્ટિ તો જોઈશે જ. આ જિજ્ઞાસુ શું કરે છે, બધું મસ્તકરૂપી કોઠારમાં ભરતો જાય, ભરતો જાય, ભરતો જાય, પણ ગુણ માટે કંઈક વાપરતો જ નથી. એક કુંડું જેને ઘરમાં રાખ્યું ન હોય, એક કુંડું પોટ, ફ્લાવર પોટ, એટલે કે એક છોડ ઉગાવ્યું નથી, પણ મેસેજ પાસ કરે વૃક્ષ ઉગાડજો, યુ હેવ ટુ સી આ સિટી ગ્રીન, બધા એક એક વૃક્ષ ઉગાડજો, પણ એના ઘરે એક કુંડું નથી. હવે કોણ આનું આ મેસેજને સિરિયસલી લેશે? ખુદના ટેકા સમજો. જસ્ટ કલ્પના કરો, એક ભિખારી તમારે ત્યાં આવે છે અને કે મને કંઈક આપો ને ભીખ. તમે હજી વાત કરો તો કે જો મને એક હીરાની ખાણ ખબર છે, પાસે જ છે, અને ત્યાં ખોદશો તો હીરા પ્રાપ્ત થશે, કરોડો કરોડો હીરા છે. કોણ એનું માનશે? અને actually if you are ready to believe me, I have met one person who says he can produce gold. I don't want to name it because હમણાં સભામાં બી હશે, પણ એની પરિસ્થિતિ જુઓ તો તમને એમ લાગે કે એક 100 રૂપિયા એને આપીએ તો હવે એ એમ કે મારી પાસે ગોલ્ડ બનાવવાની આખી મેથડ છે, તો આપણે પહેલું જ શું કહેશું એનું કે તું બનાવીને પહેલાં મલ્ટીબિલિયનર થા. એમ પોતાના ઠેકાના ન હોય, એક પણ ગુણ તમે ખુશીને ખુમારી નથી તમારામાં, અને તમે કહો આત્મામાં સુખ છે, આત્મામાં. પેલો કે પહેલાં તું સુખી થા. આત્મામાં સુખ હોય ને, તું આત્મા હોય તો તું ટૂંક અંદર જા અને સુખી થા પહેલા, પછી બોલ કે આત્મામાં સુખ છે, તો તું ચૂપ બેસ.
બિકોઝ તું સાતાનો ભિખારી થઈને ફરે છે ને કે જો હું શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન સુખનો ધામ, તારે આ ગાથા પણ સ્કીપ કરી દેવાની આત્મસિદ્ધિમાં. હા, બિકોઝ તારું ભિખારુંપણું જોઈને તું આવી રીતે વાત કરે છે ને એ ખમાતું નથી. ખુશી ને ખુમારી તો દેખાડ. અરે એમ લાગવું જોઈએ કે એટલીસ્ટ ખાનનો એડ્રેસ છે તારી પાસે, ભલે હીરા બી નથી. આમ કોઈને લાગવું જોઈએ કે આને કોઈક જુદો સ્વાદ ચાખ્યો છે, એનું મોઢું જો, આમ એને કંઈક જુદું સંગીત સાંભળ્યું છે, એની આંખો જો, કંઈક જુદું જ એને અનુભવ્યું છે જે આપણે અનુભવ્યું નથી. એવું કોઈક વ્યક્તિ કહે ત્યારે માનજો કે તમે મુમુક્ષુ છો. લેટ ધ મુમુક્ષુ કા સર્ટિફિકેટ કમ ફ્રોમ આઉટસાઇડ. લેટ સમવન ટેલ કે યોર ફેસ ઇઝ ગ્લોઈંગ વિધાઉટ મેકઅપ. It seems you are quite stress-free, etc., etc. And what are you doing, or whom do you have in life? That's important. તો એક સંતની વચન મને બરાબર યાદ છે ને બહુ મને ગમ્યું હતું કે જે ભાવથી, જે ભાવ દશા, જે લેવલ પર તમે હો અને ગુરુને મળવા જાઓ, એન્ડ વેન યુ રિટર્ન, હા, હું પીઠ નથી કરતો એટલે આઈ રિટર્ન, આમ કહું, વેન યુ રિટર્ન તમારી જો સેમ ભાવ દશા રહી તો તમે ગુરુની આશાતના કરીને આવ્યા છે. આઈ વોઝ શોક્ડ એટ ધ વર્ડ આશાતના. કે ગુરુ પાસે જાઓ એન્ડ ઇફ યુ ડોન્ટ કમ વિથ એન એલિવેશન તો તમે ગુરુની આશાત ના કરી. ફોરગેટ ગોઈંગ ડાઉન, એની તો વાત જ ના થઈ. એ તો યુ માઇટ બી એન અબવ જીવ, યુ માઇટ. બટ ઇફ ઇટ્સ ધ સેમ ભાવ દશા ઓલ્સો, ધેન તારો ભવ કરોડોની અંદર તો નથી જ મોક્ષ. તારો મોક્ષ કરોડો ભવની અંદર તો નથી જ. ઇફ યુ ગેટ એલિવેટેડ, પછી ભલે એલિવેશન ડાઉન થઈ જાય, દેટ આઈ અન્ડરસ્ટેન્ડ કે ઇટ્સ નોટ સસ્ટેન્ડ બાય સાધનાસ, so it goes down. પણ ત્યારે પણ જો ઉછાલો ના આવે, અમે શુગરવાલા છે, અરે જરા એક અડધી કેરી ખાઈને માપવા જઈએ ને તો 100-125 વધી ગયું હોય. વધવું જ જોઈએ, બિકોઝ કેરીની મીઠાશ એવી છે. અને ગુરુ પાસે જાઓ એટલે વધવું જ જોઈએ, કારણ કે એ તત્વ એવું છે. પણ તું તો ડાયાબિટીક છો, મસ્ત કેરીનો રસ ઢીંચી લીધો છે શુગર નાખીને, અને કે મારું શુગર સેમ છે, તો પેલી કેરી નથી, પપૈયું નાખ્યું હશે. સો ઇફ યુ કમ વિથ ધ સેમ ભાવ દશા, યુ હેવ ડન ગુરુઝ આશાતના. બી વેરી ક્લિયર અબાઉટ ઇટ. એટલો મહિમા લાવ, પછી રે, ને તો દૂર રહીને વિરહમાં રે, એમાં તારું કલ્યાણ છે. કારણ કે અતિ પરિચય પણ સામાન્યપણું લાવે છે. અર્જુનથી ભૂલ થઈ અને વિરાટ દર્શન પછી પહેલી માફી માંગે છે, થેન્ક યુ નથી કહેતો કે મને સામાન્યપણું આવી ગયેલું, મેં તમને સખા માની લીધેલા, મેં તમને સગા માની લીધેલા, અને તું તો કેટલો વિરાટ નીકળ્યો. તો પુણ્યોદય હતો, પણ કંઈ વિશેષ પરિચય એટલે તમને વિશેષ લાભ થશે એમ જો માનતા હો તો તમને ABC ઓફ સ્પિરિચ્યુઆલિટી ખબર નથી. Nothing to do with geography. It is totally internal. And it is totally on Mahima, not satsang and not seva. If satsang and seva is adding to our Mahima, very good. But the day you feel it's stagnant, you have to think what to do. Sometimes ગમે તેટલું ખાવાનું હોય પણ you need to starve for good health. મુમુક્ષુજી એટલે જે કીધું કે સેમ એલિવેશન હોય તો મીન્સ સેમ ભાવ દશા હોય તો આશા. એટલે તો ગુરુકુલમાં અભ્યાસ કર્યા પછી એને દ્વિજ કહેવાય છે સ્ટુડન્ટ, કે હું ગુરુ પાસે રહ્યો, હવે મારો નવો જન્મ થયો. એને નવો જન્મ જેવું લાગવું જોઈએ. ભાવ દશા એટલી બધી બદલાઈ ગઈ કે એને એમ થાય કે એક ભવ પૂરો થયો અને હું બીજા ભવમાં છું. કેટલી એનું વિચાર, એનું બેઝિકલી મુમુક્ષુ જીવ મૂંઝાયેલો જીવ છે.
એક માણસ કારાગૃહમાં છે, જેલમાં, બટ હી ફોરગેટ્સ ધેટ ઇઝ ઇન અ જેલ. He is in love with the jail. He does not want to go out of the jail. In fact, he is thinking of repairing something, decorating something. અને એક વ્યક્તિ છે જે જેલમાં છે પણ એને બંધન લાગે છે, બંધન રૂપ લાગે છે, દુઃખ રૂપ લાગે છે, એને છૂટવું છે. બંને જેલમાં છે પણ એકને હજી તો વ્હાઇટ વોશ કરવું છે, હજી તો પેન્ટ કરવું છે, રિપેર કરવું છે, ચેન્જીસ લાવીને સરસ રીતે જીવવું છે જેલમાં, સેલમાં. અને બીજાને એમાંથી છૂટવું છે. આટલો ફેર જિજ્ઞાસુ મુમુક્ષુમાં છે, પણ બંને સત્સંગમાં જાય છે. વર્ષોથી બંને સત્સંગ કરે છે અને બંને માટે મુમુક્ષુ એવું સંબોધન સ્ટેજ ઉપરથી થાય છે. સર્વ મુમુક્ષુઓને લાભ લેવા વિનંતી, પણ તું મુમુક્ષુ નથી તો તારે લાભ નહીં લેવો જોઈએ. પછી સ્વામી વાત્સલ્ય હોય તો બી પહેલા તું ચેક તો કર કે મુમુક્ષુનો મિનિંગ શું છે. તને રૂપાંતરણ માટે તું સત્સંગ જ ક્યાં કરે છે? મને કે આગલા સત્સંગ પછી તે કયા ગુનો પ્રગટાવ્યા, પૂર્ણપણે હું નથી અપેક્ષા રાખતો. ચલો, કયો દોષ ઓછો કર્યો એ બતાવો. You just want to come here and clap. What else? તો યુ આર ઇન ધ જિજ્ઞાસુ ને તારો મોક્ષની કોઈ વાત જ નહીં કરતો હમણાં. તું મુમુક્ષુ હોય તો મને મળશે, હું કંઈક તારા માટે કરી આપીશ. સારું. એની વિચાર, એની ઈચ્છા, એના પ્રયત્નો બધા જ અલગ હોય. જન્મો જન્મથી તૃષ્ણાની ચાબુક માર્યા જ કરીએ છીએ આપણે આપણી જાત પર, અને આપણી વૃત્તિ દોડ્યા કરે, વૃત્તિ રૂપી ઘોડો દોડ્યા કરે. તૃષ્ણાની ચાબુક, અને એક પ્રોગ્રામ પછી બીજો પ્રોગ્રામ પછી ત્રીજો. ઓલ ધીસ ઇઝ તૃષ્ણા. તૃષ્ણાની ચાબુક લાગે ને જન્મો જન્મથી વૃત્તિઓ દોડ્યા જ કરે છે બહાર. એવું નથી કે કંઈ દુઃખ બી નથી મળ્યું. દુઃખ મળ્યું છે, ઘણી પીડા પણ અનુભવી છે, બટ નથિંગ ઓફ પ્રતિક્રમણ, નો કમિંગ બેક હોમ. પાછી બીજી દિશામાં ચાબુક મારો છે, એન્ડ ઇટ ગોઝ ઓન. નાના હતા તારી ઈસબની ટેલ્સ બધી જેમ પંચતંત્ર હોય તેવી રીતે ત્યાં એક હતા, એટલે બધી ઓલ એનિમલ કેરેક્ટર્સને વાળી. તો there were 3 friends, સિંહ, લાયન, શિયાળ, ફોક્સ અને ગધેડો. બોલો આ ત્રણની આવી ફ્રેન્ડશિપ થાય આવી. 3 જણ ફ્રેન્ડ, 3 જણ શિકાર પર નીકળ્યા. 4-5 શિકાર મળ્યા, 4-5 શિકાર મળ્યા. પછી સિંહ આવીને કે શિયાળ તું તો હોશિયાર છે, હોશિયાર ગણાય. અને આપણે એવરી કનિંગ શૂટ પર્સનને શિયાળ કહેતા હોઈએ. તો એ કે તું હોશિયાર છે તો તું ભાગ કર આ શિકારના, આપણા 3. શિયાળે બરાબર 5 હતા એટલે સરખા 3 ભાગ કર્યા. અને એ જોઈને સિંહને એટલો ગુસ્સો કે હું તમારા જેવો છું. 1/3 ઇઝ મેથેમેટિક્સ. હા, અને જીવનમાં એકચ્યુઅલી મેથ્સ કામ લાગતું નથી. એક જણને લોટરી લાગી, એના મિત્રએ પૂછ્યું કેવી રીતે લોટરી લાગી? તો કે મેં આગલે દિવસ સપનું જોયું. સપનામાં મેં 3 વખત જોયું કે 7 + 7 + 7 18 લઈને મેં 18 નંબરની લોટરી લીધી. તો પહેલા કીધું 7 + 7 + 7 ઇઝ, હા તો રે મેનેજર જ રહેતો તું. It doesn't work. No calculations work in life. એ બધું મેથ્સના પેપર સુધી જ રહે છે. જીવનમાં આ મેથ્સ કામ લાગતું નથી. તમે મેથ્સ લીધું છે? વેરી ગુડ. કેલ્ક્યુલેટર્સ હંમેશા સાથે રાખજો. તો એને 3 ભાગ કર્યા તો સિંહને બહુ ગુસ્સો આવી ગયો. સિંહે એને મૃત્યુદંડ આપ્યો અને શિયાળ મરી ગયો. પછી પેલા ગધેડાને કીધું કે ચાલ તું ભાગ કર. એને 4 ત્યાં રાખ્યા ને એક મરેલો કાગડો આટલો નાનો હતો એ એના કીધું કે આ સરખા ભાગ. હોશિયાર છે તું, ગધેડાને કીધું. ક્યાંથી આ શીખી આવ્યો? શિયાળ પાસે. એટલે તારા અનુભવ પરથી ન શીખે તો બીજાના અનુભવ પરથી તો શીખ. આમ ચાબુક માર્યા જ કરે. one person who must have bought a new car and now there is no chance of ઘર પગલાસ.
આ બધું ચાર એક પધરામણી જોયો તો એ તો ગમે તેમ હાઉ ડુ આઈ ડુ ટેલ. મોર્નિંગ પ્રોગ્રામ્સ 3 કલાકનો, રાતનો પ્રોગ્રામ 4 કલાકનો, બપોરના 3 થી 6 મારું મૌન, તો વહેલી સવારે મારું મૌન. સો દેર ઇઝ નો સ્પેસ. અને હવે તો ઓડિટોરિયમમાંથી જ હું 11, 11:30 કોઈ વાર થઈ જાય છે. તો પહેલું પગલું બી કરું તો રાતના 11:15 વાગે. સો એકાદ થાય, બાકી લિસ્ટ તો એટલું મોટું હોય. પણ નાવ ઇટ્સ નોટ. સો નાવ પીપલ હેવ સામેથી જ કે કાર પગલાં મળશે. દેર ઇઝ સમથિંગ લાઈક કાર પગલાં, એટલે બસ તમને હું મૂકી દઉં ઘરે. અને એમાં પછી વચમાં કહું કે થોડું એક ભાઈ કે એક બ્રિજ દેખાડું, નવો બન્યો છે. ચાલો સરસ, કોઈ એકદમ સેન ફ્રાન્સિસ્કો મેં જોયું હોય તો એનાથી ઊંચો બ્રિજ જોવા જ લઈ જાઓ ને તમે. એનાથી નીચે તો પછી કે ના ના, બ્રિજનું તો નામ એટલું, એક ચક્કર મારીને તમારી સાથે રહેવા માટે બસ. સો કાર પગલાં. તો એક જણ મસ્ટ હેવ બોટ દેટ હાઈ એન્ડ કાર. કઈ નેમ? હા, લેમ્બોર્ગિની એવી રીતે એકદમ મજાની ગાડી. અને કે બાપા ઓનલી 15 મિનિટ્સ. આર યુ શ્યોર? 15 મિનિટ્સ તો હું આવી જાઉં એકવાર, તારી ખુશીમાં બી હું ભાગ આપું, કઈ વાત. તો કે 15 મિનિટ્સ. પછી મને લઈ ગયો. હા, મસ્ત ગાડી. તમે બેઠા છો? મહેશભાઈને તો બોલતા બી નહીં ફાવે. બોલીને જો તો હા, બોલતા બી નહીં ફાવે. મસ્ત ગાડી કહેવાય. ફરારી સમજી લો ને, એક આમ પાંખ ફૂડે બધું બહુ. પછી તમે બધું 15 મિનિટ એટલે વેરી ક્લિયરલી આવી છે. It never happens 20, 25, 30, 35. I said, now, please, I need to go back. I have a meeting. તો બહુ મજા કરી અમે. પેલી કઈ ગાડીને એમ? લેમ્બોર્ગિની. બહુ મજા કરી, એકદમ સ્પીડ પર ગઈને બધી. પણ રિટર્ન થતાં પહેલાં ભાઈ કીધું કે હમણાં આજે જ આની ડિલિવરી આવી, સો આઈ વોન્ટેડ યુ ટુ ડુ પગલા ઇન ધ કાર. ધેન આઈ સ્ટોપ ગોઈંગ ઇન ટુ દેટ કાર. પગલાં કોઈ બોલે એટલે નસ ફૂલી જાય મારી. આજે જ સવારના ગાડી આવી અને 1 કલાક પછી માય વાઇફ filed papers for divorce. And I'm totally broken. Now the whole world looks at your popularity, your wealth, your, which car name? Lamborghini. The whole world is seeing that and see how miserable you are inside. કંઈક તો શીખો બીજા ઉપરથી કે આની પાસે લક્ષ્મી છે પણ વારસદાર નથી. યુ નો હુમ આઈ એમ ટોકિંગ અબાઉટ. આની પાસે લક્ષ્મી છે, સરખો કોઈ વારસદાર નથી. આની પાસે લક્ષ્મી છે પણ એને 4th સ્ટેજ પર આવી ગયું છે. આની પાસે લક્ષ્મી છે પણ પેલો નથી. આની પાસે અને તને એમ લાગે છે લક્ષ્મીમાં સુખ છે. Those people are really poor people who only have money. Lot of money, but they are poor. Because you should have things which money cannot buy. Do you have them? લિસ્ટ તો બનાવો કે એવી મારી પાસે કઈ ચીજ છે જે પૈસાથી પ્રાપ્ત ન થઈ શકે. એની પાસે ઊંઘ નથી, એની પાસે આ નથી, એની કઈ ગાડીને એમ? Lamborghini. And totally miserable means આમ ઘરે પહોંચતા તો ધ્રુસકે રડે. પણ બહારવાળાને એવા ગ્લાસીસ હતા, બહારવાળાને કોઈને દેખાય નહીં. પછી ટીશ્યુથી વાઇપ કર્યા અને અમે બંને હસતા હસતા બહાર નીકળ્યા. લોકોને આટલું જ દેખાય છે. તો કોઈને તમે આદર્શ બનાવો એની પહેલાં પૂરું ચેક કરી લેજો કે આ કેટલો સુખી થયો. બિકોઝ નથિંગ એટ ધી એક્સપેન્સ ઓફ ડિસ્કનેક્ટ વિથ ગુરુ. Nothing is worth at the nothing. આંતરિક તૈયારી જોઈએ, આંતરિક. હા, કોઈ એકાગ્રતાથી સાંભળે તો એને આપણે કાનસેન કહેવાનું. કાનસેન એકાગ્રતાથી સાંભળે છે. તો 10 ને 5 થઈ ગઈ તો બી એકાગ્રતાથી સાંભળે. શું કહેવાનું એને? મુમુક્ષુ તાનસેન. એ ગુરુના હૃદયમાં એક તાણ થઈ જાય. પહેલા લીન થાય ને પછી લય થઈ જાય. એ રહે જ નહીં, ખાલી ગુરુ રહે એટલું ઓગળી જાય. તાનસેન. બાકી કે એકાગ્રતાથી સાંભળો ને થોડી તાલીઓ પાડી દો તો ટીલ રૂપાંતરણની કોઈ પ્રક્રિયા ના આવે તો વોટ ઇઝ સો ગ્રેટ. યુ નો, ચાવીવાળું વાંદરું હોય તો બી આમ કરે. આમાં અવિરાજને કોણ છે બીજું, આર્યવીર, એ લોકો તાલી પાડતા શીખી ગયા છે. તો એ લોકો કોઈને બી તાલી પાડતા જોઈએ તો એ લોકો બી પાડે.
એમાં શું મોટી વાત છે તાળી પાડવામાં? યુ આર શોઈંગ નથિંગ ટિલ યુ ડોન્ટ શો મી વર્ચ્યુઝ. નથિંગ. નિશંકતા જોઈએ, નિશંકતા. એ તો ખૂબીની વાત છે કે કોઈ રૂમમાં હોય, દિવાલ છે, દરવાજો મળતો નથી. આપણે અંદર જઈને એને દરવાજો દેખાડીએ અને પછી એ પૂછે હવે શું કરું? હલો, તમે લોકો લાઈનમાં ઊભા રહો અપોઇન્ટમેન્ટમાં આ જ ક્વેશ્ચન માટે. હવે હું શું કરું? તે સત્સંગમાં ડોફા સાંભળું નહીં, શું કરવાનું? તને દરવાજો દેખાડે અને એના પછી તું પૂછે કે હું શું કરું, મતલબ કે તને બહાર નીકળવું નથી. બિકોઝ દરવાજો, જો બહાર નીકળવું હોય, દરવાજો મળતો નહોતો, દરવાજો દેખાડવામાં આવ્યો, તો શું કરવાનું? તો બહાર નીકળી જવાનું. આ સિમ્પલ. તારે પૂછવાની, ઊભા રહેવાની જ જરૂર નથી, મને મળવાની જ જરૂર નથી. બટ ધ વેરી ફેક્ટ કે બરાબર સત્સંગ અંદર ઉતરી ગયો, હવે હું શું કરું? એટલે મેં તું ચાલ્યો જા, બસ, બીજું કંઈ નહીં, મારું માથું નહીં ખા. આ તો સારું થયું પેલા નોબેલ કેલિસ્ટવાળા છે એટલે મને સેરીડોન ને બધું ફ્રીમાં આપે છે. ને તો મને બહુ પૈસા લાગી જાય તમારી સાથે વાતો કરતા. દરરોજ હેડેક થઈ જાય. દેખાડ્યા પછી તું પૂછે શું કરું, એટલે ટૂંકમાં દિવાલનું આકર્ષણ તારું છૂટ્યું નથી. ભલે બહાર જવાની વાત કરે છે, તને સંસારનું પણ જોઈએ છે અને સિદ્ધ દશાનું ડુએલ જોઈએ છે. ને તો મને પૂછ્યા વિના તું દરવાજામાંથી બહાર નીકળી જાય. જો ખરેખર તું દરવાજો શોધવા માંગતો હોય અને કોઈએ તને બતાવી આપ્યો હોય તો તારે સીધું ભાગી જવાનું હોય, નીકળી જવાનું હોય. પણ યુ આર યેટ ટ્રાઇંગ બોથ. યુ આર યેટ ટ્રાઇંગ બોથ. આ બી મળે ને આ બી મળે, થોડું તો એમ કામ નહીં થાય. સિદ્ધ દશા બી જોઈએ ને સંસાર ભાવ બી જોઈએ. લક્ષ્ય વિના તું સત્સંગ કરશે તો કોઈ લાભ નથી. ધોબી કા કુત્તા ના ઘર કાકા ના ઘાટ કાકા. કે ભાષા તારી આખી હવે મને તમે જોઈએ છે ને હવે મને પરાભક્તિ જોઈએ ને અંદર બીજું જ રંધાતું હોય. કાંઈ નહીં થાય. Everything should seem like a rainbow. Okay, it was so attractive, but when I went near it, I realized there was nothing there. So I have decided that don't go behind attractive. Go behind something concrete. Not this. Relationships કેવા થઈ ગયા છે. મેં એક જણને ઓટોગ્રાફ લખી આપ્યો હમણાં. એવો ક્વેશ્ચન લઈને આવ્યા હતા એટલે મેં લખી આપ્યું. Relationships are like a deck of cards. Relationships are like a deck of cards. First it is hearts and diamonds. Hearts, lal, diamond, chogat. Very soon you will realize it's clubs and spades. This is it. Of course, I can teach you how to make your love deeper, pure and profound. કે આવું ન થાય, ખાલી હાર્ટ જ રહે, ડાયમંડ બી ચાલ્યું જાય. ક્લબ્સ ને સ્પેડ્સો જાય પણ ડાયમંડ પડે જાય. દેટ ઇઝ અનધર થિંગ. પણ અનિત્યતા, ક્ષણિકતા, અસારતા ભાસ્યા વિના તું સત્સંગ કર્યા કરશે. આર્ન્ટ યુ ગેટિંગ બોર્ડ? Aren't you getting bored? I am getting bored seeing your faces and your progress અને સેમ બોલવાનું. I am getting bored. તમને કંટાળો નથી આવતો? ન આત્માનું સુખ ધોબી કા કુત્તા અને બાર ના પાતે આ ન કરાય. કેમ ન કરાય? આત્માનું સુખ તો છે નહીં. હા, આપણે આત્મામાં જ સુખ છે, આ ન કરાય તો પછી બહાર ભાગે છે કેમ તારી વૃત્તિઓ? You get trapped. પેલું આપણું હતું ને માઉસ ઓન ધ જાર ફૂલ ઓફ ગ્રેન્સ. ઉપર જાય છે પછી ખાતા જ્યારે નીચે જાય ત્યારે એને ભાન પડે છે કે આઈ એમ ટ્રેપ્ડ. એટલે રિલેશનશિપ સ્ટાર્ટ થાય ત્યારે યુ ડોન્ટ રિયલાઇઝ યુ આર એન ઇડિયટ એન્ડ યુ હેવ નેવર ડન સત્સંગ ઇન યોર લાઈફ. Because nothing has gone in your head. Very soon you'll be feeling that trapped feeling. So be ready to accept it. और मुक्तता નિત્ય કર્યો સત્સંગ મેં એક લક્ષથી. આ પરમ કૃપાદેવનું વચન છે. અને વચનામૃત વિતરાગના પરમ શાંત રસમૂલ ઔષધ ભવ રોગનું છે. પણ કીધું કાયરને પ્રતિકૂળ, એને બધું જ કઠિન લાગવાનું છે. એનું બિકોઝ મુમુક્ષુને તો નિર્ણય થયો છે કે સુખ બહાર નથી જ,
મને સુખી થવું હોય તો મારે ભીતર જ મહેનત કરવી જોઈએ. ગમે તેટલું ડિફિકલ્ટ હોય તો બી ભીતર જ મહેનત કરવી જોઈએ, બસ. પણ પહેલાંની આંખ ખોલબંધ થયા કરે છે. કોની? જિજ્ઞાસુની. બિકોઝ એને સાંભળ્યું છે કે આત્મામાં જ સુખ છે, પણ એને લાગે છે હજી બહાર. એટલે એની આંખ ખોલબંધ કરે. ખોલબંધ એટલે એકચ્યુઅલી ખોલબંધ નહીં, મનમાં વિકલ્પ આવો એટલે આંખ ખુલી ગઈ છે. તમે એમ નહીં કહેતા કે 1 કલાક મારી આંખ બંધ હતી ધ્યાનમાં. જ્યારે વિકલ્પ આવ્યો ત્યારે તમારી આંખ ખુલી ગઈ છે. અન્ય વિકલ્પ આવ્યો હતો એટલે તમારી આંખ પછી પાછી આવી જાય છે અવેરનેસ. એટલે આંખ ખુલે છે, બંધ થાય છે, ખુલે છે, બંધ થાય છે. આ રીતે ભગવાન કેવી રીતે મળે? આ રીતે આત્મપ્રાપ્તિ કેવી રીતે? હજી નિશંકતા જ આવી નથી. પેલા બેન બસમાં ચડ્યા ને સિક્કો આપ્યો ટિકિટ માટે, તો પહેલાં એ કીધું કે આ ફેક છે, આ સાચો નથી સિક્કો. તો કે હોય જ નહીં. તો કે બેન તમે આટલી દ્રઢતાથી કેવી રીતે કહો છો કે આ સાચો છે? તો કે એના ઉપર લખ્યું છે 1950. તો 50 અને 22 કેટલા થયા? તો 72 વર્ષથી ખોટો સિક્કો ફરે. 1950માં નીકળો એ માંથી. આપણે એમ થાય કે આટલા લોકો પૈસા પાછળ હોય પેલું હોય કે બધા ખોટા હશે. એટલે હજી નિશંક નિર્ણય જ નથી થયો, સાચો નિર્ણય જ નથી થયો કે મને આ જ કરવું છે, મારી ગુરુની જ સેવા માટે જીવવું. મેં 8 વર્ષે નક્કી કર્યું, એને 25 વર્ષે નક્કી કર્યું, આને કંઈ કેટલા 80 વર્ષ કેટલા વર્ષ હતું? બિકોઝ 2001માં મને કીધું અને 2016માં થયો. હા, 16 યર્સથી એ મેપ બનાવતો હતો. એ બસ આ મુહૂર્ત જ નહોતું આવતું. એ તો તૈયાર હતો, મુહૂર્ત નહોતું આવતું. સી, સો ઇટ ઇઝ ડિસાઇડેડ કે વી વિલ ટેક કેર ઓફ વોટ એવર કમ્સ ઓન અર વે, બટ વી વોન્ટ ટુ ડુ ધીસ. સો આઈ ડોન્ટ થિંક વી વર કન્ફ્યુઝડ એવર. કન્ફ્યુઝન્સ મીન્સ યુ શુડ નોટ ટેક ધીસ પાથ એટ ઓલ. મારી સ્ટ્રિક્ટ ભલામણ છે. ઇફ યુ આર રેડી ટુ ડાય ફોર ધીસ, ઝેર પીવા તૈયાર છો, પર્વત પરથી પડવા તૈયાર છો, કૂવામાં પડો, પણ આ નહીં જ અને આ જ લઈશ જ, ત્યાં સુધી તમારી હિંમત બી નહીં કરવી જોઈએ. સપનું આવે તો ઉઠી જવું જોઈએ. એવું કોઈ દીક્ષાનું સપનું આવી ગયું તો ઉઠી જવું જોઈએ. યુ આર નોટ વર્થ ઇવન ધીસ ડ્રીમ. એટલો નિશંક નિર્ણય હોવો જોઈએ. ચાંદ તારા પર પહોંચવું બધું સહેલું છે. ગૌરી શંકર પર હમણાં બધા બહુ માઉન્ટ એવરેસ્ટ પર પહોંચ્યા, તેનો મને ઈમેલ્સ આવે કે આપણે મૂકશું બેઝ કેમ્પ સુધી, કેટલાક ફર્સ્ટ લેવલ. ઓલ દેટ ઇઝ ઇઝી, પણ અંતર્મુખ થવું ડિફિકલ્ટ છે. પણ વાય ઇઝ ઇટ ડિફિકલ્ટ? નિશંક નિર્ણય નથી એટલે. નિશંક નિર્ણય કરીને જુઓ, તમને એક જ દિવસમાં ધ્યાન ચોટશે. 1 દિવસ પણ નહીં લાગવો જોઈએ. નિશંક નિર્ણય જોઈએ. બાર ગમો છે એટલે બધું ડિફિકલ્ટ લાગે છે. બાર ગમો તૂટી જાય તો બધું જ સરળ છે. મુલ્લા નસરુદ્દીન એક સલોનમાં ગયા. સલોન જ કહેવાય, અમે સલૂન બોલતા હતા. આ પપ્પાએ એવું શીખવાડ્યું હતું મને. તો પેલું શું કહેવાય, કપડું બાંધ્યું, દાઢી માટે ગયા, સાબુ લગાડ્યું, જેમ મૌલિકજી સાબુ લગાડે. એ ખબર નહીં કેમ દાઢી રાખતા નથી, પણ મેં તો બધી સ્વતંત્રતા આપી છે કે દાઢી કોઈ વેસ્ટ નથી. પણ ઈ લાઈક ટુ ડુ એવરીથિંગ ડિફરન્ટ. સો હવે આપણે એવું તો કલ્પના કરી ન શકીએ ને કે દાઢી ઉગતી જ નહીં હોય, એવું કલ્પના કરે. હવે ઇટ્સ ચોઇસ. સો વોટ, વી આર ડિફરન્ટ સીડીઝ. સો આઈ હેવ મે બી હોલીવુડ, બોલીવુડ, હી હેઝ હોલીવુડ. દેટ ઇઝ ફાઇન. પણ મુલ્લાને તો હતી, અને એ દાઢી કરવા માટે આમ શાંતિથી બેઠા. એક માણસ ભાગતો ભાગતો આવે, શેખ શેખ તમારી દુકાનમાં આગ લાગી છે. એ તો ભાગ્યા, કપડું બી છે, સાબુ બી છે, અને ભાગ્યા. થોડા આગળ ભાગીને પછી તો કે પણ હું શેખ ક્યાં છું, હું તો મુલ્લા છું. અને પછી આવ્યું કે મારી દુકાન ક્યાં છે, હું તો ઘરે જ પેલું કોફી ટેબલ બનાવ્યું છે અને ત્યાંથી જ ધંધો કરું છું. મારી કોઈ ઓફિસ છે જ નહીં, દુકાન છે જ નહીં. અલ્યા તને એટલું ભાન નથી કે તું કોણ છે ને તારું શું છે જીવનમાં, અને દોડા દોડ કરે છે. હું કોણ છું, ક્યાં મેરા, મેં કોણ હું, ક્યાં મેરા હૈ. આ કર્યા વિના બસ દોડ કરે છે. અને દુઃખદ યાત્રા જન્મો જન્મથી, સોરી ભૂલ થઈ ગઈ, યાત્રા કહેવાય જ નહીં આને.
દુઃખદ કોઈને પણ યાત્રા કહેવાય જ નહીં. યાત્રા જેટલો સુંદર શબ્દ તમારા માટે વપરાય જ નહીં. રખડપટ્ટી કરી, દુઃખદ રખડપટ્ટી. ટાઈમ થઈ ગયો છે, પણ મારે એક મુલ્લાજી આવ્યા તો એક વાત કહેવાની મન થઈ ગઈ. મુલ્લાજી ટ્રેનમાં ચડ્યા. મુલ્લાજી 10-15 મિનિટ થઈ પછી રડવા લાગ્યા. સામે જ એક મહિલા બેઠી હતી, વૃદ્ધ મહિલા. એમ દેખાય પણ એમ કોઈને પૂછાય, વાય યુ ક્રાઇંગ? ઇટ્સ હિઝ પર્સનલ લાઈફ. તો એમ દયા આવી કે કોઈક સ્વજનનું મૃત્યુ થયું હશે કે એવું કંઈ હશે, જે રીતે ધ્રુસકે ધ્રુસકે રડે છે, બહુ નિકટનો કોઈ મરી ગયો હશે, પણ થોડા ટાઈમ પછી શાંતિ હશે. હવે એ ટ્રેન છે ને પેલી જૂની ચેન્નાઈ જતી હતી ને, 2 nights 3rd day પર પહોંચાડે એવી ટ્રેન હતી. ધીમી ધીમી જતી હતી. રાતના શું કહેવાય, પણ રાતના બી રડ કરતા હતા. સવાર થઈ ત્યારથી રડવાનું સ્ટાર્ટ કરે. હવે પેલી મહિલાને થયું કે આઈ શુડ ડુ સમથિંગ ફોર હિમ. પોગાએ એની આંખો સૂજી ગઈ છે રડી રડી. કે કેમ રડો છો? કે રહેવા દો ને. તો કે ના, તું શેર કર. તો હું તો કે છે ને હું રોંગ ટ્રેનમાં બેસી ગયો. પણ એમ કે તમે તો બેઠાના 15 મિનિટમાં રડવા લાગ્યા. તો કે ત્યારે જ મને ખબર પડી ગઈ કે હું રોંગ ટ્રેનમાં છું. તમે એને શું કહેશો? એટલા વાત પર હું મૂકું. તમે શું કહેશો એને? મને સંભળાતું નથી. પણ જ્યારે તમને ખબર પડી કે આ રોંગ ટ્રેન છે, તો એટલીસ્ટ સ્ટેશન પર તો ઉતરી જવું હતું. હા, એક આખો દિવસ ને રાત પસાર થઈ ગઈ. વાય આર યુ કન્ટિન્યુઇંગ? બસ જ્ઞાની સેઝ ધ સેમ થિંગ. વેન યુ નો કે આ દિશા જ ખોટી છે, તો બી શું કામ ચાલે ને પાછા રડ કરો છો, અમારે તો છૂટવું છે, અમારે તો છૂટવું છે. પણ રાઈટ ઉતરી જાઓ ને. વાય આર યુ કન્ટિન્યુઇંગ ઇન ધ રોંગ ડિરેક્શન? મનુષ્ય જન્મ સાર્થક કરો, એને જાનપણું કીધું છે. તો આ રીતે જ્ઞાનીના બોધના અવલંબને નિશંક નિર્ણય કરી, અથાગ પુરુષાર્થ કરી પોતાના સ્વરૂપની પ્રાપ્તિ ત્વરાથી સૌ કરો, એ મંગલ ભાવના સાથે. જ્ઞાન બહારથી અંદર ના આવે, એ તો સૂચનાઓનું શિક્ષણ છે. જ્ઞાન તો છે એક ધારા જે અંદરથી બહાર આવિર્ભાવે. જ્ઞાન આપવું અસંભવ છે. જ્ઞાનનું અભિમાન ક્યારે ના થાઓ. આપ કૃપાએ એવું બનો, મુજમાં રહેલા અભિમાનનું સદૈવ મુજને જ્ઞાન રહો. દર્શક કુતૂહલ જિજ્ઞાસુ વર્ગ એમાં અટકી ના જાઉં પ્રભુ. મુમુક્ષુ બની તીવ્ર મુમુક્ષુ બનવા કાજે રૂપાંતરિત હું થાઉં. પ્રથમ ફંડામેન્ટલ્સ મજબૂત હું કરું. સત્સંગ રૂપી સાધન થકી હું ઇન્ફોર્મેશનને વર્ચ્યુ બનાવું. તરવાનો કામી મુક્ત થવું મારે. એક જ લક્ષ્ય, એક જ પ્રયોજન મારું. અંતરમાં રહેલા વિકારો વિભાવોથી મુક્ત થવું એવી વેદના હો. એ પીડાથી હવે મુક્ત થાઉં. તર્ક સિદ્ધિ નહીં આત્મ સિદ્ધિ લક્ષ્ય હો. સત્સંગમાં સેન્ટ્રલ મેસેજ હું ગ્રહું. સ્પિરિચ્યુઅલ મેપની ઉત્સુકતા હો. આત્મ સાક્ષાત્કાર માત્ર હેતુ હો. સદ્ગુણોથી સુગંધિત થાઉં. મુક્તિ રૂપી ફળ તવ ચરણે ધરું.
जयवंत वरतो राज राजेश्वर अवनी पर चिर काळे जयवंत वरतो राज राजेश्वर अवनी पर चिर काळे युग पुरुष प्रभु परम कृपाळु तब आरती अंतर अजवाड़े युग पुरुष प्रभु परम कृपाळु तब आरती अंतर अजवाड़े शुद्ध भक्तिना जड़हाड़ दिवड़ा प्रगटाविए तब द्वारे आरती अंतर अजवाड़े मोहनिद्राथी जगाड़े तब वाणी तप्त हृदय ने ठारे स्वानुभव केरा रणकार थी गूंजे सूर वितरागी रे लावे मार्ग भूले लान निष्कारण करुणा हेते सन्मार्गे वाणे वचनामा आज्ञाए आज्ञा थी समगितनु बीज आतम मावावे वचनोमा आज्ञा ए आज्ञा थी समगितनु बीज आतम मावावे वचनामृत भव जड़ तारे युग पुरुष प्रभु परम कृपाळु तब आरती अंतर अजवाड़े कृपाळु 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 अविरत वहती तब करुणा निधारा जीवतर अमारू भींजवे विराट मां विलीन थवाने लई जाए असीम ना किनारे सामर्थ्य सथवारो सा पड़ियो हवे जन्म कृतारथ करिए राज प्रभु ने भजदा भजदा राज सरीखा बनिए राज प्रभु ने भजदा भजदा राज सरीखा बनिए वारस साचा थइए युग पुरुष प्रभु परम कृपाळु तब आरती अंतर अजवाड़े तब आरती अंतर अजवाड़े बोली श्री सद्गुरु देव की जय परम कृपाळु देव की जय त्रिलोकनाथ की जय आज के आनंद की जय
મિત્રો, આજે આપણા માટે એક બીજા પણ બહુ આનંદના સમાચાર છે, કારણ કે અખાત્રીજ એટલે કે 3 મે મંગળવાર ટ્યુઝડેના આપણા શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં ભગવાન મહાવીર સ્વામી અને પરમ કૃપાળુ દેવનું પૂજ્ય ગુરુદેવશ્રીના અત્યંત પાવન હસ્તે ત્યાં પ્રતિષ્ઠા થશે. પૂજ્ય ગુરુદેવશ્રીના પાવન હસ્તે ત્યાં સ્થાપના થશે અને ત્યારબાદ ત્યાં જ હોસ્પિટલમાં આંગણમાં જ જે તપસ્વીઓ છે, જેને વર્ષી તપના પારણા છે, તેમના પારણા પણ ત્યાં જ થશે. તો આ પ્રસંગ માટે સૌ કોઈને ભાવભર્યું આમંત્રણ છે. ઓમ. સાહેબે કીધું ફર્સ્ટ ડિલિવરી પણ એ જ દિવસે થશે, પણ એમાં